नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात देशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंदा हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रील प्रभुपाद की जय। शरवण जय श्री कृष्ण। हरे कृष्ण जय श्री कृष्ण। धन्यवाद माताजी। हरे कृष्ण जय श्री कृष्ण सर्वेने। ચાલો આપણે આજે શરૂ કરીએ શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય 17મો શ્રદ્ધાત્રય વિભાગ યોગ। શ્રદ્ધાના વિભાગો, શ્રદ્ધાના 3 વિભાગો। હવે જે રીતે ત્રિગુણી માયા છે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે આપણે 3 પ્રકારની શ્રદ્ધા કેળવી શકીએ અને એ શ્રદ્ધા આપણે કેવી રીતે કેળવી શકીએ એ આપણે જાણશું હવે। તો આપણે જેમ ગયા અધ્યાયમાં આપણે 23મો શ્લોક જ્યારે લીધો ત્યારે આપણે કીધેલું હતું કે ભાઈ આના ઉપરથી આપણે આગલો અધ્યાય શરૂ થશે કે જે અર્જુન પ્રશ્ન પૂછશે કે ભાઈ જે માણસો શાસ્ત્રોમાં વિગતો પ્રમાણે ન કરતા હોય તો એ લોકોની ગતિ શું થાય। એટલે કે અર્જુને પૂછ્યું, પહેલા શ્લોકમાં પૂછે છે ભગવાન શ્રી કૃષ્ણને, અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી કે તમોગુણી? હવે અર્જુનને પૂરેપૂરું ખબર પડી ગઈ છે કે આ ત્રિગુણી માયા છે, એમાં 3 ગુણો છે। હવે દરેક મનુષ્ય કોઈક ને કોઈક પોતાની લાગણીથી અથવા ઈચ્છાથી અથવા કોઈક ને કોઈક દ્રઢ નિશ્ચય પ્રમાણે જીવતો હોય અને એ કઈ રીતે એમાં એનો ભાગ વિભાજન કરી શકીએ આપણે, એટલા માટે અર્જુન પૂછે છે કે માણસ જો આવી રીતે જીવતો હોય કે નીતિ નિયમોનું પાલન ન કરે અને પોતાના મનમાં ફાવે એ પ્રમાણે પૂજા વિધિને બધું કરતો હોય તો એની શું ગતિ હોઈ શકે, અથવા તો એનો કેવો ટાઈપનો સ્વભાવ હોઈ શકે, અથવા તો એની કેવી લાગણી હોઈ શકે, કેવો પ્રેમ હોઈ શકે, કેવી રીતે શેમાં જીવે છે, એ રીતે ભગવાન કૃષ્ણને પૂછે છે। હવે ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે બીજા શ્લોકમાં, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે, સત્વગુણી, રજોગુણી અને તમોગુણી। હવે આ વિશે મારી પાસેથી સાંભળ। એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ એડમિટ કરે છે કે દરેક મનુષ્ય જે કોઈક ને કોઈ શ્રદ્ધા લઈને ચાલે છે એ શ્રદ્ધા એની અલગ અલગ 3 ભાગમાં ડિવાઇડેડ થયેલી હોઈ શકે, કાં તો એ સતોગુણી હોય, કાં રજોગુણી હોય, કાં તમોગુણી હોય, કાં થોડો ઘણો એનો પ્રભાવ અલગ અલગ માત્રામાં એનામાં રહેતો હોય, એ રીતે એની અલગ અલગ રીતે શ્રદ્ધા કેળવાય। એવું નથી કે ભાઈ એક માણસ એક જ શ્રદ્ધા કન્ટિન્યુઅસ રાખી શકે, અથવા શ્રદ્ધાનું પણ આપણે જેમ પ્રમાણે ગુણોનો વધઘટ થઈ શકે એ રીતે શ્રદ્ધા પણ એની સમયાંતર પ્રમાણે અને ગુણો પ્રમાણે ચેન્જ થઈ શકે છે અને બધી અલગ અલગ ચીજો પ્રમાણે પણ એની શ્રદ્ધા બધી અલગ અલગ વિભાજિત થયેલી હોય છે। એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં કહે છે, હે ભરતપુત્ર, પ્રકૃતિના ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે। હવે આ ચીજ આપણે થોડીક સમજી લઈએ। ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પ્રકૃતિના ગુણો હેઠળ, એટલે કે ડેફિનેટલી ઈ જ્યારે મનુષ્ય આ બદ્ધ જીવનમાં જન્મ લે છે અને પ્રકૃતિને જે 3 ગુણો છે, સતોગુણ, રજોગુણ, તમોગુણ, એની સાથે બંધાઈ જાય છે। એનો એક આપણે સરસ દાખલો દ્વારા સમજ્યા હતા કે જેવું ઘરે આવે બધા એના રિલેશન, એના બધા લોકો કે હું તારો મામો, હું તારો કાકો, આ રીતે એવી રીતે બધા તે રીતે એની સાથે બંધાઈ જાય છે। પછી કે છે આગળ, અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે। હવે અસ્તિત્વ પ્રમાણે એટલે શું કે જેવી એનું સામે સિચ્યુએશન આવે, જેવા સર્કમસ્ટાન્સીસ આવે, જેવી પરિસ્થિતિઓ સર્જાય, અથવા તો જે ભૌગોલિક સ્થિતિમાં અથવા જે વાતાવરણમાં એ નાનાથી લઈને મોટો થાય, એ બધી પરિસ્થિતિ આપણે કહી શકીએ ને। એમાં આપણે જોગ્રાફિકલ એન્વાયરમેન્ટ બી આવી ગયું, એનું ઘરનું એન્વાયરમેન્ટ બી આવી ગયું, એની પોતાની બી મનસ્થિતિ આવી ગઈ, પોતાના અલગ અલગ ગુણો હેઠળ બી આવી ગયો, જેવી રીતે છે, પ્લસ આજુબાજુના માણસો બી કેવા એને મળે છે, કેવી રીતે વર્તે છે, એ બધી આખી એક આપણે પરિસ્થિતિ અથવા
એક્ઝિસ્ટન્સ છે માણસનું, જેમાં એ જીવી રહ્યો છે. એટલે કે એના પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. એટલે કે આ જે શ્રદ્ધા બી જે છે ને, એ એક્વાયર્ડ ક્વોલિટી નથી આપણે કે ભાઈ ચાલો જન્મજાત એને મળેલી એ પ્રાપ્તિ થઈ ગઈ, એના પ્રમાણે શ્રદ્ધા કેળવી લીધી. ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સરસ રીતે સમજાવે છે, કારણ કે આમાં બહુ ડીપ રીતે આપણે સમજવાનું છે કે સૌથી પહેલા તો ગુણો હેઠળ અને ત્યાર પછી અસ્તિત્વ પ્રમાણે. એટલે કે જેવા જેવા સિચ્યુએશન, સર્કમસ્ટાન્સીસ, સંજોગો, પરિસ્થિતિઓ, માણસો, એના જેવી બધી ઘટનાઓ ઘટે છે, એ બધા દ્વારા એક પોતાની શ્રદ્ધા વિકસિત કરે છે. હવે જ્યારે પછી ભગવાન શ્રી કૃષ્ણ હજી કહે છે, જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર. એટલે કે હવે જે ગુણો પોતેમાં એક્વાયર કરેલા છે, સૌથી પહેલા તો ત્રિગુણી માયા હેઠળ આવ્યો, પરિસ્થિતિમાં જીવે છે, પછી પોતપોતાની એક શ્રદ્ધા કેળવે છે, અને શ્રદ્ધા પછી પોતે એ પ્રમાણે અલગ અલગ એના ગુણો એક્વાયર કરે છે. અર્જિત કરેલા એટલે ગુણો જે છે એ ડેફિનેટલી પોતે કેળવેલા છે. એ કોઈ બહારથી આવીને કોઈને કેળવવા નથી. હવે સારા ગુણો કેળવવા, ખરાબ ગુણો કેળવવા, એ એના ઉપર છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. હવે ડેફિનેટલી જેવા જેવા ગુણ મનુષ્ય કેળવે છે, એવી રીતે એની અલગ અલગ શ્રદ્ધા વિકસે છે, અથવા શ્રદ્ધા એની ડેવલપ થાય છે, અથવા શ્રદ્ધામાં એ કહી શકીએ કે ભાઈ આ ટાઈપની શ્રદ્ધા એની છે, આ ટાઈપમાં માણસની મનસ્થિતિ છે, આ ટાઈપમાં એની વિકસિત છે, અને એ ટાઈપમાં એવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે. તો આ ત્રણ ચીજ આપણે સરસ રીતે સમજ્યા કે જે શ્રદ્ધા જે છે એ મનુષ્યની કેવી રીતે કેળવાય છે. સૌ પ્રથમ આપણે ત્રિગુણી માયાની હેઠળ આવી જાય છે. પછી એના પ્રમાણે જે બધા આજુબાજુના સંજોગો ને બધા હોય છે, પરિસ્થિતિઓ ને બધું ઈ હોય છે. ત્યાર પછી એ પોતાના દ્વારા ગુણો કેળવે છે, અને એ બધાની દ્વારા એક શ્રદ્ધા જઈને બને છે. આજે એક દાખલો લઈએ આપણે કે નાસ્તિક માણસ બી હોય તો એ જન્મથી નાસ્તિક નથી હોતો. એ નાસ્તિકતા બી એને કોઈક ને કોઈક આ રીતે કેળવેલી હોય, ત્યારે જ એને આપણે કહી શકીએ કે ચાલો આ માણસ અત્યારે નાસ્તિકતાનું જીવન જીવી રહ્યો છે. તો એ પણ એની એક શ્રદ્ધા છે કે ભાઈ ચાલો ભગવાન નથી, હું ભગવાનમાં માનતો નથી. એ તો એક શ્રદ્ધા થઈ, એટલે ભલે નેગેટિવ શ્રદ્ધા થઈ. તો આ રીતે કોઈ આપણે કહે કે ભાઈ આ તો બહુ શ્રદ્ધાળુ છે, આ બહુ આધ્યાત્મિક છે, તો એ પણ એને કેવી રીતે કેળવી એ આપણે એનું બેકગ્રાઉન્ડ આખું આ રીતે સમજી જઈએ આપણને, ત્યારે આપણને ખબર પડે કે જી હા, આ રીતે આ માણસનું આવી રીતે બધી સિચ્યુએશન, પરિસ્થિતિ ને બધું થયું, એટલા માટે એની આ ટાઈપની શ્રદ્ધા એને કેળવેલી છે. નહીં તો આ ટાઈપની શ્રદ્ધાનો બી થઈ શકત. તો ડેફિનેટલી જે શ્રદ્ધા જે છે એ ઓટોમેટિકલી નથી થતી, આપણે કેળવવી પડે છે, અને કેળવવા પાછળ આ ત્રણ ટાઈપના સંજોગો નિર્ધારિત છે. ત્રણ ટાઈપના સંજોગો કેળવાય છે, જેનાથી દ્વારા આપણી એક અમુક પ્રકારની શ્રદ્ધા વિકસિત થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્રીજા શ્લોકમાં સમજાવે છે. આ એમને ઓર્ડિનરી વાંચવાથી આપણને શ્લોક બહુ સરળ રીતે આમ બહુ સિમ્પલ લાગે કે ભાઈ ઠીક છે આલો, પણ હવે એક એક ચીજ આપણે જો સ્પ્લિટ કરીને એનો મિનિંગ જાણીએ, ત્યારે આપણને ખબર પડે કે જી આપણે ભગવાનમાં શ્રદ્ધા કેળવવી, કેવી રીતે કેળવવી, કેટલા માત્રામાં કેળવવી, અથવા તો આપણે કઈ કઈ આપણે ગુણો વિકસિત કરવા પડે, ત્યારે જઈને આ બધી આપણે શ્રદ્ધા વિકસે. હવે આ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આ પહેલા શ્લોકમાં તો આમ કહી દીધું, હવે એને વિશ્લેષણ રૂપે આપણને બધું સમજાવશે કે ભાઈ મનુષ્યની શ્રદ્ધા કેવી રીતે વિકસિત થાય છે, એટલે કે કેવી રીતે ડેવલપ થાય છે, કેવી રીતે એની પ્રગતિ થાય છે. હવે એ આપણે જાણીએ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. સૌથી પહેલા ચોથા શ્લોકમાં એ કહે છે કે ભાઈ સતોગુણી મનુષ્ય દેવોને પૂજે છે, રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે છે, અને તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજા કરે છે. આ ટાઈપની ઓલરેડી આપણે આગલા અધ્યાયમાં એકવાર જોઈ ગયા છે. તેમ છતાં અત્યારે આપણે સંક્ષિપ્તમાં જોઈ લઈએ આને કે કેવી રીતે હોય છે. કે સૌથી પહેલા આપણે નીચેથી શરૂઆત કરીએ. તમોગુણી લોકો ભૂત પ્રેતને જીવે છે. હવે તમોગુણી એટલે આપણે જાણી ગયા છે કે જેને કોઈ ભગવાન વિશેનું જ્ઞાન ન હોય, આત્મજ્ઞાન કે કાંઈ ન હોય, અને એ બધા ટોટલી આપણે રાક્ષસી અથવા અસુરી ભાવોથી જીવતા હોઈએ, જે આપણે ગયા અધ્યાયમાં 16મા અધ્યાયમાં સમજી ગયા. તો આવા જે અસુરી ભાવથી હોય છે એ લોકો માણસોને કહેવાય છે આપણે તમોગુણી. હવે તમોગુણી લોકો કોની પૂજા કરે છે? તો કે ભૂત પ્રેતની પૂજા કરે છે. હવે ભૂત પ્રેતની શું કામે પૂજા કરે છે? તો કે સૌથી પહેલા તો એ લોકોમાં છે ને એક ટાઈપનો ડર હોય છે. એક આપણે કહે ને કે ભાઈ બધી રીતે ડરેલા માણસો હોય છે. જેમ કે આપણે એક્ઝામ્પલ લઈએ, માની લો કોઈ માણસને બહુ ડર હોય, અને કોઈ એની સામે આવીને કોઈક આપણે કોઈક એને કઈ ચોરી કરી હોય કે કંઈક એવું કરેલું હોય, અને એની સામે કોઈક આવીને ઊભું રહે, એવો કોઈ જે કાયદા કાનૂનનો જાણકાર માણસ હોય, કે જે માની લો એક્ઝામ્પલ લઈએ આપણે પોલીસ, તો તરત એ માણસ કાપવા માંડે. તો હવે માણસ જયારે આવી રીતે પરિસ્થિતિમાં હોય છે કે જયારે એને ભયભીત થયેલો હોય છે, અથવા તો એને ડરેલો માણસ હોય છે, એ કોની પૂજા કરવા જાય? એ તરત ભાગે કે ભાઈ ઓલા લોકો આમ કરે છે, આ આમ કરે છે, જેમ કે તાંત્રિક, માંત્રિક, આ તે, એવી રીતે એવા બધા ઘણા બધા ટાઈપના એવા ભૂત પ્રેતની લોકોની પાછળ ભાગે છે કે જા ઈ તને એની પાસે જા, ઈ તને એનું સોલ્યુશન કહેશે, ઈ તને આમ કહેશે.
એવી રીતે આ લોકો તમોગુણી માણસો અલગ અલગ ટાઈપના ભૂત પ્રેતોની પૂજા કરે છે. પછી આવે છે રજોગુણી મનુષ્ય. રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે છે. હવે રજોગુણીમાં બી છે ને બે ટાઈપના હોય. એક આપણે પોઝિટિવ માઇન્ડેડ રજોગુણી કહી શકીએ, એક નેગેટિવ માઇન્ડેડ રજોગુણી છે. એટલે કે જેને કોઈક ને કોઈક ઈચ્છા છે કે ભાઈ મારે આ રીતે, કે માની લો એક સ્ટુડન્ટનું એક્ઝામ્પલ લઈએ કે હું ભણી ગણીને આ ડિગ્રી મેળવીશ, તો થોડું ઘણું પોઝિટિવ માઇન્ડેડ છે. હવે બીજા ટાઈપના બી રજોગુણી શું હોય, જેમ કે આપણે ગઈકાલે એક એક્ઝામ્પલ લીધો હતો કે માની લો કોઈ ગેમ્બલિંગ કે કોઈ એવું કોઈ ચલાવતું હોય, તો એ લોકોને પણ પૈસા કમાવાની ઈચ્છા છે, પણ ખોટી રીતે પૈસા કમાવાની છે. એટલે રજોગુણી સાથે સાથે એ લોકો તમોગુણી છે, બંને રીતે આપણે કમ્બાઈન કરી શકીએ. તો આ રીતે જે રજોગુણી હોય છે એ લોકો હંમેશા અસુરોની પૂજા કરે છે. અસુરો એટલે કે એમાં બધા નાના માના આપણે દેવી દેવતાઓ ટાઈપના જે થોડા નીચલી ઓલા લેવલમાં હોય એવી ટાઈપના બી આવી જાય એમાં. અથવા તો આપણે કહી શકીએ કે ભાઈ એ લોકો અમુક ટાઈપના જે કહેવાતા સો કોલ્ડ ગુરુ અથવા કહેવાતા સો કોલ્ડ મોટા માણસો હોય એની પૂજા કરે. જેમ કે ભાઈ એ લોકોને માની લો કોઈકને કામ કઢાવવું હોય પોતાનું, તો એને શું કે ભાઈ ઓલા જઈને અધિકારીને મળ, ઓલા મોટા માણસને જઈને મળ, એ તારું કામ કરી દેશે, એ તને આમ કરાવી દેશે. એટલે કે એ લોકો શું કંઈક ને કંઈક ઈચ્છા મેળવવા માટે, કંઈક ને કંઈક ફળ મેળવવા માટે આવા સો કોલ્ડ પૂજારી અથવા સો કોલ્ડ એવા જે હોય ગુરુ, એ લોકોને જઈને મોટા માણસ સમજે અને એને કહે ને, ઘણી વાર એમ લોકો છે ને હી ઇઝ જસ્ટ લાઈક માય ગોડ, મારા માટે તો ગોડ ફાધર છે. એટલે આ એ લોકો એની પૂજા કરતા હોય છે. કે જે વાસ્તવમાં એ લોકોનું કોઈ અસ્તિત્વ જેવું હોતું નથી, પણ બસ ખાલી એનું કામ પર કરાવી દે એટલા માટે એનો ભગવાન થઈ ગયો. એટલે આ રીતે એને કહે છે કે રજોગુણી લોકો અસુરોની પૂજા કરે છે અને સત્વગુણી મનુષ્ય દેવોની પૂજા કરે છે. ડેફિનેટલી જે સત્વગુણી હોય અથવા થોડા ઘણા એનામાં દૈવી ગુણો હોય, જે આપણે કહી શકીએ કે દૈવી તુલ્ય, જે ભગવાન શ્રી કૃષ્ણે આપણને ગયા અધ્યાયમાં સમજાવ્યું 1 થી 3 શ્લોકની અંદરમાં, અને અંતમાં કીધું કે જેનામાં આ બધા ગુણા હોય એ દેવોને તુલ્ય છે, એટલે કે એ લોકોની બરાબરીમાં આવી શકે. તો હવે એ લોકો શું છે, દેવોની પૂજા કરે છે, કારણ કે એ લોકોને પણ એક શું ટાઈપની ઈચ્છા હોય છે કે હું સ્વર્ગ લોકમાં જાઉં અથવા દેવલોકમાં જાઉં અને ત્યાં બધા જઈને હું બધા સુખ સગવડોને બધું ભોગવું. એટલે ભલે સતોગુણીમાં જીવે છે, પણ હજી ગુણોથી પાર નથી થયા. કારણ કે ભગવાનની પૂજા ક્યારે આવે છે, ભગવાનની ભક્તિ ક્યારે આવે છે, શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ ત્યારે આવે છે જ્યારે એ ગુણોની ઉપર જઈને સમજે અને ત્યારે જઈને એની ભક્તિ કરે અને એની શરણાગતિ લે. એટલે કે જે ગુણોને પાર કરવાની કોશિશ કરે છે અથવા ગુણોને ઓળંગવાની કોશિશ કરે છે, એ લોકો ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરે છે, કારણ કે એ જાણે છે કે બધા દેવી દેવતાઓ અને બધાનો સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. એટલે કે એ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ ગુણાતીત વ્યક્તિમાં આવે છે, અથવા જેવો પ્રયત્ન કરે છે ગુણાતીત થવાનો, જેનો ઉપાય બી આપણને ભગવાન શ્રી કૃષ્ણને આપણને 14મા અધ્યાયમાં સરસ રીતે જણાવ્યો હતો કે જે મારી શરણાગતિ લે છે, મારી ભક્તિમાં આવે છે, એને લોકોને ઇન્સ્ટન્ટ ભગવાન શ્રી કૃષ્ણ ગુણાતીત પરિસ્થિતિમાં લઈ જઈ શકે છે. તો આ રીતે આપણે સમજી ગયા કે સતોગુણી, રજોગુણી, તમોગુણી કોની કોની પૂજા કરે છે અને એ પ્રમાણે લોકોની ગતિ બી એવી થાય છે. સતોગુણી માણસો દેવલોકમાં અથવા સ્વર્ગલોકમાં એમાં જાય છે અથવા ઉચ્ચતર લોકોમાં જાય છે. રજોગુણી માણસો આ જ દુનિયામાં ફરી પાછા આવે છે અને તમોગુણી માણસો નીચલા લોકમાં જાય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 5મા અને 6ઠ્ઠા શ્લોકમાં આપણને સમજાવે છે, જે લોકો દમ તથા અહંકારને તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે. અહીંયા તમે ફોટા જોઈ શકો છો કેવા ટાઈપના કઠોર તપ ને વ્રત ને બધું કરે છે. આ બધા ફોટા આપણે એકવાર 6ઠ્ઠો અધ્યાય જ્યારે અષ્ટાંગ યોગ લેતા હતા ત્યારે બી આ બધા ફોટા આપણે જોયેલા છે. આ એક ફોટો થોડો નવો છે કે ભાઈ જેમાં રાવણ છે અને રાવણે પોતાની સાધના દ્વારા, પોતાના વરદાન દ્વારા એકવાર કૈલાશ પર્વતને બી ઉઠાવી લીધો હતો અને એને લંકા લઈ જાવ હતો. પછી જ્યારે ભગવાન શંકર ભગવાન એની આંગળી દબાવે છે ત્યારે જ એને ફટ દઈને પછી આખો પહાડ નીચે આવી જાય છે. નહીં તો આવા પણ એ લોકો કુકર્મ ને એવી ટાઈપના કરતા હોય છે, પોતાના વરદાનનો નેગેટિવ તરીકે યુઝ કરતા હોય છે. એટલે કે અહીંયા દેખાડે છે કે પોતાના દંભ તથા અહંકારને, આ બધો એનો દંભ અને અહંકાર જ હતો રાવણનો, આપણે કહી શકીએ. અને શાસ્ત્રના વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે. ડેફિનેટલી આ બધા જેણે વરદાન મેળવેલા હતા, ઘણું કઠોર તપ કર્યું હતું અને એવા બધા વ્રત કર્યા હતા, ત્યારે જ એને રાવણમાં એટલી શક્તિ, એટલી બુદ્ધિ, એટલી વરદાન, એવા બધા એની પાસે શસ્ત્રો ને બધાનું એની પાસે શક્તિવાળા વરદાન એમણે પામેલા હતા. પણ એ બધું એને એળાઈ ગયું, બધું નષ્ટ થઈ ગયું. જેમ આપણે 16મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે ભાઈ એની જે જ્ઞાનની જે છે, એનું જે તપસ્વર્યા છે, એનું જે તપ અને બધું એળાઈ જાય છે અને બધું નષ્ટ થઈ જાય છે. એવી રીતે રાવણનું પણ બધું નષ્ટ થઈ ગયું, કારણ કે એણે અસુરી રીતે ઉપયોગ કર્યો હતો. પછી હવે કે છે કે જેઓ આના સંદર્ભમાં એક એક્ઝામ્પલ હતું, હજી આગળ સમજાવે છે કે જેઓ કામ વાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે, જેવો મૂર્ખ છે. હવે અહીંયા સુધી પહેલા સમજી લે, જેવો કામ વાસના અને આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે. તો આપણે
ગયો અધ્યાય લીધો ત્યારે પણ એમાં એક શ્લોક શું હતો કે જે લોકો શું સમજે છે કે ભાઈ ખાલી ફક્ત કામેચ્છા દ્વારા જ આ પૃથ્વીની આગળ વધે છે, એટલે એના સંદર્ભમાં જો પાછું આ શ્લોકને બી આપણે કનેક્ટ કરીએ તો આપણને એકદમ સરસ રીતે સમજાઈ જાય કે આવા જે અસુરી લોકો હોય છે એ લોકો ખાલી કામ વાસના પાછળ જ લાગેલા હોય છે, કારણ કે એનાથી જ એ લોકો સમજે છે કે સૃષ્ટિ ચાલે છે, અને ફરીથી હજી આપણે શું સમજાતા કે આ બધી જે સૃષ્ટિ છે એ ખાલી ઇન્દ્રિયોના ભોગ માટે જ છે, એટલે કે એ લોકો આસક્તિ દ્વારા પ્રેરિત બી થાય છે. બધું જો આપણે કનેક્ટ કરીએ ને તો આપણને ઘણી સરસ રીતે બધી ચીજ ક્લિયર થાય છે આમાં. આ રીતે એ લોકો કામ વાસના અને આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે. પછી કે છે હજી આગળ, જેઓ મૂર્ખ છે અને તેઓ શરીરના મૂર્ખ શું કામે છે ભગવાન શ્રી કૃષ્ણ કે એ બી એને આત્માનું જ્ઞાન નથી એટલા માટે કહે છે, અને તેઓ એટલે કે જે લોકો મૂર્ખ હોય છે એ લોકો શું એને હોય છે, માની લો એને આવી કામ વાસના કે આસક્તિ ને બધું ન હોય, પણ જેવા આવા મૂર્ખી ટાઈપના લાઈક બે ફોટા જે આપેલા છે એવી ટાઈપનું કોઈ તપશ્ચર્યા કરતા હોય, એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેઓ શરીરના તત્વોને તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે. હવે ડેફિનેટલી જેને આત્મજ્ઞાન હોય એ મૂર્ખ ન હોય. હવે એને આત્મજ્ઞાન નથી એટલા જ માટે શું છે, એ શરીરના તત્વોને તમે જસ્ટ બે ફોટા જુઓ, રાઈટ હેન્ડ સાઈડ અને લેફ્ટ હેન્ડ કોર્નરમાં, શરીરના તત્વોને અને શરીરમાં રહેલા પરમાત્માને બી કષ્ટ આપે છે. એટલે આ બધી ચીજ જે લોકો કરી રહ્યા છે, શું કરી રહ્યા છે, ખોટે ખોટો દેખાડો ને, શરીરને બી કષ્ટ આપે છે અને એની અંદરમાં જે આત્મા રહેલી છે એ કેટલી પીડિત થતી હશે, કેટલું એને દુઃખ થતું હશે. આ લોકો બધાને સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આ ત્રણ કેટેગરી આપણને સમજાવે છે, અને પછી કહે છે કે તેઓ અસુર કહેવાય છે. એટલે કેવી કેવી એક્ટિવિટીમાં એ લોકો પ્રવૃત્ત થયેલા છે એના દ્વારા બી આપણે જાણી શકીએ છીએ કે ભઈ એની શ્રદ્ધા અસુરી છે કે સાત્વિક છે કે રાજસિક છે. આ રીતે પેલા કે છે આવી રીતે જેમાં ડૂબેલા હોય છે, બધા એક્ટિવિટી કરે છે એ લોકો બધા અસુર છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 8 થી 10 શ્લોકમાં આપણને સૌથી પહેલા તો શું કહેવાય, સતોગુણ, રજોગુણ, તમોગુણને આપણને સમજાવ્યું, એ લોકો કોની કોની પૂજા કરે છે, એવી ગતિ થાય છે, અને એમાં પર્ટિક્યુલરલી અસુર લોકોને બહુ સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવ્યું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણી જે શ્રદ્ધા જે છે એ કેવી રીતે આપણે કેળવાય એના માટે આપણને બધું સમજાવશે. એમાં સૌથી પહેલા શરૂઆત આપણે ખાવા ઉપરથી કરે છે. જેમાં 8 લઈને 10 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે અન્ન સત્વગુણી મનુષ્યને પ્રિય છે, એટલે કે જે મનુષ્ય સત્વગુણ છે અને એવી રીતે ગુણોમાં જીવે છે, તે આયુષ્ય વધારનાર, તે એટલે કોણ, તો કે એવી ટાઈપનું ફૂડ અથવા એવી ટાઈપનો ખોરાક, એ શું છે, આયુષ્ય વધારનાર હોય છે, જીવન શુદ્ધ કરનાર હોય છે, અને બળ, સ્વાસ્થ્ય, સુખ અને તથા તૃપ્તિ આપનાર હોય છે, સંતોષ આપે છે. એટલે કે જે માણસ આવું સતો ગણું વાળું ફૂડ ખાતો હોય, જેમ કે અહીંયા આપણે પ્રસાદમનો એક ફોટો છે, સાથે આ બધા ફ્રૂટ્સ ને એનો ફોટો છે, આ કોઈ સ્પ્રાઉટ્સ નો ફોટો છે, એવી રીતે તો આ લોકો જે ખાતા હોય એ લોકોને સંતોષ મળે છે, બળ મળે છે, એનર્જી બી મળે છે, અને સાથે સાથે જીવન વધારનાર બી હોય છે, અને આત્માને બી શુદ્ધ કરનાર, જીવન શુદ્ધ કરનાર હોય છે. આવું અન્ન રસયુક્ત, હવે ફૂડની કેવી ક્વોલિટી હોય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ ડિસ્ક્રાઇબ કરે છે. રસયુક્ત એટલે કે થોડુંક જ્યુસી હોય છે, સ્નિગ્ધ એટલે કે એની સારી સ્મેલ આવતી હોય છે, આપણને સુગંધ આવે ત્યારથી જ આપણને ખબર પડી જાય, ઓ આટલું સરસ. જેમ કે માની લો આપણે સરસ મજાનું અહીંયા ફૂડ પ્રસાદમની થાળી હોય તો પ્રસાદમની એક સુગંધ જ અલગ ટાઈપની આવતી હોય આપણને. પોષણ કરનારું ડેફિનેટલી આપણને જેટલા આપણા શરીર માટે તત્વો બધા જોતા હોય છે, એલિમેન્ટ છે, પ્રોટીન છે, વિટામિન્સ છે, એ બધું આપણને પૂરું પાડે છે. પોષણ કરનારું તથા હૃદયને ભાવે એવું હોય છે, અને આપણને સરસ મજાનું ગમે અને સંતોષ થાય એ રીતે ખાઈએ તો. આ થયું આપણે સતોગુણ વાળું ફૂડ. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું તથા બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. એટલે કે જે માણસો રજોગુણમાં જીવતા હોય છે એ લોકોને આવી ટાઈપનું ફૂડ પસંદ હોય છે. એટલે આપણે કોનો કેવો સ્વાદ છે એના ઉપરથી બી આપણે જાણી શકીએ કે આ માણસ કઈ ટાઈપનો છે. પછી આવા અન્ન એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. ડેફિનેટ એટલે બહુ આપણે ખાટું, ખારું ને તીખું ને બધું ખાઈએ, કેટલા ટાઈપના રોગ ઉત્પન્ન થાય છે. આપણે તીખું ખાઈએ તો આપણે મોઢામાં ગુમડા થાય, આમ થાય, સ્કિનમાં પ્રોબ્લેમ્સ થાય, પછી આપણને ઘણી બધી અલ્સર ને એવા બધા પ્રોબ્લેમ્સ ને બધું થતું જ હોય છે. અને બહુ ખાટું ખાઈએ તો પણ એની એલર્જી થઈ જાય આપણને, એવા બધા આપણે સાંભળ્યા જ છે કે ભાઈ ઘણા બધા એવા રોગ થાય છે. પછી ભોજન, હવે ભગવાન શ્રી કૃષ્ણ તામસિક ફૂડ કહે છે કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું સ્વાદહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય. અસ્પૃશ્ય એટલે કે શું, આપણે એઠું અને જે આપણે થોડું ઘણું બાકી રાખેલું હોય, આપણે જે આમ નોર્મલી કાઢી નાખતા હોઈએ એવી ટાઈપનું ફૂડ.
અસ્પૃશ્ય વસ્તુઓથી બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જેઓ તમોગુણમાં હોય છે. એટલે કે જે માણસ આવી રીતે તમોગુણમાં જીવતો હોય એને આવી ટાઈપનું ફૂડ પસંદ હોય. હવે આમાં આપણે થોડું એક્સેપ્શન રૂપે બી કહી શકીએ અથવા એને થોડુંક ઓર ક્લેરિટી માટે સમજી લઈએ. આજે જેમ કે માની લો આપણે ઘણીવાર એવું હોય છે કે સવારના પોરમાં આપણે ટિફિન રેડી કરી અને આપણે ઓફિસે લઈ જઈએ છીએ અને આપણે ખાઈએ છીએ લગભગ 12, 12:30, 1 વાગે, તો ડેફિનેટલી 3 કલાકથી વાસી થઈ ગયું, એટલે કે 3 કલાકથી વધારે થઈ ગયું. પણ શું છે, ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણેમાં શું છે, બગડેલું અને દુર્ગંધ મારતું. એટલે કે ડેફિનેટલી ફૂડને પાછું આપણે ઓવનમાં ને એમાં રાખીએ છીએ અથવા તો માની લો ફ્રીઝમાં બી રાખેલું હોય તો એ ફૂડ આપણને બગડતું નથી. એટલે કે આજે 3 કલાકનું જે આપણે જે છે એ થોડુંક એક્સેપ્શન કેસમાં એ રીતે લઈ શકીએ. અને બીજી આજે રીતે જોઈએ તો કોઈ બી આપણે ફૂડ જો રાખી મૂકીએ 3 કલાક, તો પછી એનો જે ઓરિજિનલ ટેસ્ટ હોય ને એ આસ્તે એમાંથી ઓછો થઈ જાય. માની લો આપણે ફૂડ બનાવી લીધું, 3 કલાક ફ્રીઝમાં રાખી લીધું, પછી એને ગરમ કરીને ખાધું તો એનો ટેસ્ટ અલગ હોય અને જો એલું ગરમ આપણને ઉતરતું આવે ફૂડ અને ત્યારે ને ત્યારે આપણે ખાઈએ તો એનો પણ ટેસ્ટ અલગ હોય. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા કહે છે કે સ્વાદહીન, એટલે કે 3 કલાક પહેલા રાંધેલું અને સ્વાદહીન, એટલે કે એ 3 કલાક પહેલાનું જે ફૂડ હોય આસ્તે સ્વાદહીન, એટલે કે એમાંથી ઓરિજિનલ ટેસ્ટ નો વયો જાય. અને ડેફિનેટલી બગડેલું અને દુર્ગંધ મારતું ન હોય, કારણ કે આપણે ફ્રીઝમાં ને એમાં રાખેલું હોય એટલે પ્રોટેક્ટેડ હોય. એ તો ઘણીવાર એવી રીતે બહાર એમને રાખી દઈએ તો ગરમીના કારણે બગડી બી જાય. આ રીતે આપણે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે અલગ અલગ ટાઈપના ખોરાક કેવા માણસોની કેવી શ્રદ્ધા હોય છે અને પસંદ હોય છે. તમોગુણમાં અહીંયા જે બધા ફોટા દેખાડેલા છે આવા બધા પીણા બી બધા આવી જાય છે તમોગુણમાં. હવે આમાં શું છે, આપણે થોડું ઘણું લર્નિંગ રીતે લઈ લઈએ કે ભાઈ જયારે હું કિડ્સના ક્લાસ લેતો ને ત્યારે આ સ્લાઇડ ઉપર સારો એવો ટાઈમ આપતો, કારણ કે આજે જોઈએ છે કે આપણે છોકરાઓ લોકોને શું છે, આ બધી ફાસ્ટ ફૂડોની બહુ ટેવ હોય છે. પીઝા, બર્ગર, આ જેમ કે ચીટોસ, આ તે જેમ અહીંયા ફોટો દેખાડ્યો છે એ પ્રમાણે આ બધા ફૂડ છે ને એકચ્યુઅલી રજોગુણમાં છે અને બધાથી રોગ બી ઉત્પન્ન થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ જ અહીંયા કહે છે આપણને કે બહુ તીખું ખાટું ગારું થાય તો એ બધાથી આપણને રોગ ઉત્પન્ન થાય છે. તો આ બધી ચીજ છે ને બહુ આપણે એવોઇડ કરવી જોઈએ અને છોકરાઓ લોકોને પર્ટિક્યુલરલી આ બધી ચીજનો આપણે એવોઇડ કરતા જઈએ ને તો ઘણું સારું રહે. જેમ કે આજે આપણે ચીટોસ, કુરકુરે ને બધું જે છે ખાય છે માણસ, તો એની બદલે એક માની લો સોલ્ટેડ કાજુ લઈ લે, સોલ્ટેડ બદામ લઈ લે, તો એના રિપ્લેસમેન્ટ તરીકે કેટલું સરસ થઈ જાય. પછી બાકી બધું શું, જેમ કે અને બહુ ઘણું સ્પાઇસી ફૂડ ને બધું ખાય તો એ પણ બહુ ખોટું છે એકચ્યુઅલી. આ બધી ચીજને આપણે આસ્તે એવોઇડ કરતા આપણે છોકરાઓને શીખવાડવું જોઈએ કે જેથી કરીને એ લોકોને લાંબે ગાળે છે ને ઘણો ફાયદો થાય. હવે જેમ કે એના પછી રિપ્લેસમેન્ટ તરીકે આપણે એને સતોગુણ ફૂડ બી ખાતા શીખવાડવું જોઈએ. સતોગુણ એટલે કે એસ ઉપરથી આપણે માની લો લઈએ તો એસ ઉપરથી આપણે 3 ચીજ જો ખાઈએ ને તો આપણે બહુ સરસ રીતે સતોગુણ ફૂડ કહેવાય. સૌથી પહેલા આવે છે સૂપ. આજે કેટલા બધા ટાઈપના બધા વેજીટેબલ સૂપ, ટોમેટો સૂપ, કોર્ન સૂપ, આ સૂપ, બધા સૂપ હોય છે. એ બધા સૂપમાં આપણને ઘણું બધું પોષણ તત્વ મળી જાય છે. બીજું આવે છે આપણે સેલાડ્સ, અલગ અલગ ટાઈપના આપણે સલાડ્સ ખાઈ શકીએ એમાં. પછી આવે છે આપણે સ્પ્રાઉટ્સ એટલે કે આપણે કઠોળને આપણે કેટલી સરસ રીતે ખાઈ શકીએ. તો આ એસ ની સાથે આપણે સૂપ, સલાડ અને સ્પ્રાઉટ્સ મેળવી લઈએ તો આપણો સરસ મજાનો સતોગુણી ખોરાક બની શકે. અને સાથે ડેફિનેટલી આપણે ફ્રૂટ્સ અને ગ્રીન વેજીટેબલ્સ, આ 5 ચીજ જો માણસ લે ને તો પણ એના ઉપરથી સરસ મજાનું જીવન જીવી શકે છે અને સતોગુણીમાં રહી શકે છે. એની સાથે થોડુંક લિક્વિડ તરીકે જો દૂધ એડ કરી લે તો પછી નથિંગ લાઈક ધેટ. આ રીતે માણસ જો પોતાનું સતોગુણ પોતાનું ડાયટ બનાવે તો એમાંથી એને બધું મળી રહેશે. એમ નથી કે આપણે વેજીટેરિયન ફૂડમાં આપણને બધું નથી મળતું. રાધર આપણા વેજીટેરિયન ફૂડમાં ઘણી બધી આપણી વેરાયટી ને બધું છે જેનાથી દ્વારા આપણને પૂરેપૂરું પોષણ મળી રહે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે અહીંયા પોષણ કરનારું અને હૃદયને ભાવે એવું હોય છે. આના ઉપર થોડોક આ સ્લાઇડ ઉપર વધારે ટાઈમ લઉં છું, કારણ કે આપણામાં કહેવત છે કે ભાઈ અન્ન એવો ઓળખાર, એટલે કે સૌથી પહેલા તો જેવું તમે ખાઓ છો ને, કારણ કે ખાવા વગર માણસ જીવી નથી શકવાનો અને ખાવા ઉપરથી બી ઘણીવાર જેમ ભગવાન શ્રી કૃષ્ણ કીધું ને એની પરિસ્થિતિ, સંજોગો એ બધા ઉપર એની શ્રદ્ધા વિકસિત થાય છે. તો જેવું આપણે ખાઈએ એવા ઉપરથી આપણું શરીર બને. હવે આપણે જે ખાઈએ છીએ એના એક પોષક તત્વ ઘટક આપણા ઉપર કેવી રીતે અસર કરે છે એ પણ આપણે આગલી સ્લાઇડમાં જોશું કે કેમ આટલી બધું ખાવા ઉપર આપણે ઇમ્પોર્ટન્સ છે અને એના ઉપર હું વધારે ટાઈમ લઈ રહ્યો છું આપનો. હવે આપણે જોઈએ કે ખાવાનું જે છે એ આપણને કેવી રીતે અલગ આપણે કેવી રીતે ફરક પડે છે. સૌથી પહેલા તો શું, આપણે જે ખોરાકનો ઉપયોગ કરીએ છીએ તે 3 ઘટકોમાં વહેંચાયેલો હોય છે, એટલે કે 3 પાર્ટમાં વહેંચાયેલો હોય. સૌથી પહેલા શું કે સૌથી મોટો ઘટક એટલે કે આપણને જેમાં બેકાર એમાં જે હોય છે ચીજ, આપણે જે ડાયજેસ્ટ
પેલા આપણે ફૂડ અંદર લીધું, આપણે ગયા અધ્યાયમાં જોયું કે આપણી અંદરમાં હાઇડ્રોક્લોરિક હોય છે, જઠરાગ્નિ હોય છે, એમાં ફૂડ ગયું, એમાં આપણે આખી ડાયજેશન પ્રોસેસને આપણે કમ્પ્લીટ કરી, પછી એમાંથી જે અમુક તત્વો બધા નીકળે છે કે જે કોઈ કામનો હોય, નકામો હોય, એ આપણા સ્ટૂલ ઢૂકી એટલે કે આપણે પોટી દ્વારા આપણે એમાંથી નીકળી જાય બધું. એ રીતે આપણે છે કે મોટો ઘટક એમાંથી બહાર થઈ ગયો, એટલે કે એકદમ આઉટ ઓફ આપણે કચરો તરીકે નીકળી ગયો. પછી આવે છે એમાં મધ્યમ ઘટક. તો એ મધ્યમ ઘટક છે ને આપણા શરીરમાં જેટલી માંસપેશીઓ, જેને આપણે કહીએ ને કે મસલ્સ, તે હાડકા, એ બધામાં જાય છે એ ફૂડ, અને એના દ્વારા આપણું બોડી બને છે. મસલ્સ બને છે, આપણા હાડકા બને છે, બધી સ્નાયુઓ બને છે, એ રીતે એમાં જાય છે. પછી જે એકદમ નાનામાં નાનો જે ઘટક હોય છે એ આપણું મન અને ચેતનામાં જ જાય છે. એટલે કે આપણું જે મન હોય ને, ઘણીવાર આપણે જોઈએ કે તીખો, ખાટો અને ખારો ખાઈએ આપણે, તો તરત આપણું દિમાગ છે ને શોર્ટ ટેમ્પર થઈ જાય કે આપણે, અને એ રીતે આપણે જો સારો ને સાત્વિક ખોરાક ખાતો હોય આપણે આરામથી શાંતિથી બેસીએ. ખાધા પછી બી આપણને સરસ મજાની નીંદર આવે, અને ઘણીવાર એવું કંઈ ખાધું હોય તો આપણને નીંદર બી સારી ન આવે, અને બીજે દિવસે સવારે તો આપણી ઓર હાલત ખરાબ થાય. તો આના ઉપરથી આપણે સમજી શકીએ છીએ કે આપણા બોડી અને આપણા માઇન્ડ ઉપર અને આપણા બ્રેઇન ઉપર કેટલો મોટો ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે આપણું ખાવાનું. એટલે કે આપણે ખાવાના ઉપર આ રીતે બહુ માઇન્યુટલી આપણે કેરફુલ રહેવું જોઈએ કે જેથી કરીને આપણો એ પ્રમાણે આપણી શ્રદ્ધા પણ કેળવાય છે. આજે તમે એકવાર જસ્ટ દાખલો આપું કે તમે એકવાર તીખું, ખાટું, ખારો ખોરાક ખાઈને બેસજો અને પછી તમે માળા કરવા બેસજો, એમાં ફરક પડશે. અને તમે થોડું સાત્વિક ખાવાનું ખાધું હશે અને પછી તમે માળા કરવા બેસજો, આસમાન જમીનનો ફરક તમને લાગશે. જસ્ટ એકવાર એક્સપેરિમેન્ટ રૂપે કરી જોજો, એમાં તરત ફરક પડી જશે. તમારા મનમાં એવા જ બધા ભાવ, વિચાર ને બધું આવશે ને, થોડું ઘણું રજો તામસિક જેવું થઈ જશે. અને જો સાત્વિક લીધેલું હશે તો આરામથી મન શાંત હશે, અને એ રીતે તમે તમારું બધું કામે કરી શકશો, ભગવાનનું માળાનું નામે લઈ શકશો, અને સરસ રીતે માળા બી થશે. જસ્ટ ટુ બી ઓન ધ ઓલી રીતે કહું છું કે એક્સપેરિમેન્ટ કરવો હોય તો કરી જોજો. ઘણા લોકો, જો આમાં કોઈ યંગસ્ટર હશે, એક્સપેરિમેન્ટ કરવો હોય તો દે કેન ટ્રાય ઓલ્સો. ઇવન વાંચવા બેસતી વખતે પેલા બી જાઓ, રાસિક ખોરાક લીધો હોય તો યાદ નથી રહેતું જલ્દી, અને ઓલો સાત્વિક ખોરાક લીધો હોય તો બહુ સરસ રીતે યાદ રહી જાય આપણને ભણવાનું બી. આના જસ્ટ એક પિક્ચોરિકલ આપેલું છે. આવી રીતે બર્ગર ને ખાય છે તો માણસને આવી સ્થિતિ હોય છે, અને આવી રીતે બ્રોકોલી ને ગ્રીન વેજીટેબલ્સ ને બધું ખાય છે તો આવી રીતે સરસ મજાનું બોડી, એકદમ સ્લિમ ફિગર્સ ને બધું હોય છે. એટલા માટે કહેવાય છે યુ આર વોટ યુ ઈટ. એટલે કે આપણે જેવું ખાઈએ છીએ એવા આપણા બને છે, એવી આપણા મનના સ્થિતિ બને છે, એવી આપણી વિચાર શક્તિ ને બધું બને છે. પછી હવે આવે છે આપણે કૃષ્ણ માટે ભોગ તૈયાર કરી રહ્યા હોઈએ છીએ ત્યારે આપણે સારી સભાનતા સાથે રસોઈ કૃષ્ણને પ્રેમ અને અવતરણ સાથે ઓફર કરે છે. ઓફર કરવા માટે યોગ્ય મૂળ, કૃષ્ણ પ્રસાદનું સન્માન, કૃષ્ણ પ્રસાદ લેવાના પરિણામો. હવે ડેફિનેટલી આ બધું આપણે જ્યારે સરસ મજાનો પ્રસાદ ને લઈએ છીએ, જેમ આપણે આગલી સ્લાઇડમાં ઓલો ફોટો જોયો હતો, ત્યારે આપણને બહુ સરસ ગમે છે. ઘણીવાર પ્રસાદ આપણે જે મંદિરનો ગ્રહણ કરીએ છીએ, આપણને એટલી શાંતિ લાગે છે, એટલું આમ શકૂન પામીએ છીએ, એ વાત ન પૂછો. અને એવો પ્રસાદને તો ઘણીવાર આપણે લેવા માટે આપણે આતુરતાઈ હોઈએ છીએ. તો આ રીતે આપણે ડેફિનેટલી, અને આમાં એક બીજું બી હજી છે આપણે, કે આપણે જ્યારે રસોઈની બનાવતા હોઈએ ત્યારે પણ આપણે જો એટલા પ્રેમ ભાવને બધાથી કરીએ તો જે ખાવાવાળા હોય એના ઉપર એટલું જ થોડું ઘણું ઇનડાયરેક્ટ ઇમ્પેક્ટ પડે છે. અને આમાં જે પ્રમાણે લખેલું છે એ પ્રમાણે આપણે જ્યારે પીરસતા હોઈએ ત્યારે કૃષ્ણ પ્રેમ અને અવતરણ સાથે ઓફર કરે છે. આપણે જ્યારે પીરસતા હોઈએ ત્યારે પણ એ પ્રકારના ભાવથી આપણે પીરસીએ કોઈને, તો એમાં પણ આપણને થોડો ઘણો ફરક પડે છે. અહીંયા તમે ફોટોમાં જોઈ શકો છો કેવા સરસ ભાવથી બધા રસોઈ બનાવી રહ્યા છે અને બધું પીરસી રહ્યા છે. આમાં મેં થોડોક આપનો વધારે સમય લીધો હતો, હવે હું થોડું જલ્દી કરીશ. 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે યજ્ઞ, હવે ભગવાન શ્રી કૃષ્ણ ખાવા પછી આવે છે યજ્ઞ ઉપર. જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે. આજે ડેફિનેટલી આપણે માળા જપીએ છીએ તો એમાં કોઈ આપણી ઈચ્છા ન હોવી જોઈએ કે ચાલો ભગવાનનું 16 માળા કરું છું તો તમે મને આ આપજો, તમે મને ઓલું આપજો, કે જેથી કરીને હું આપનો આ રીતે કરીશ, એમ રીતે કરીશ. તો ડેફિનેટલી આપણે જે યજ્ઞ કરીએ છીએ અને આજની તારીખમાં આપણે જાણી ગયા છીએ કે કલયુગમાં યજ્ઞ એટલે કે ભગવાનનો નામનો જાપ કરવો એ સૌથી મોટો યજ્ઞ છે, અને એના સિવાય બીજો કોઈ આપણી પાસે ઓપ્શન બી નથી. તો આપણે જે ભગવાનનું યજ્ઞ કરતા હોઈએ અથવા ભગવાનનો નામનો જાપ લેતા હોઈએ એમાં પણ આપણને કોઈ આપણી આકાંક્ષા અથવા ફળની ઈચ્છા રાખીને આપણે ન કરવું જોઈએ. નહીં તો પછી આપણે કહી શકીએ કે ભાઈ કર્મથી આપણને બાંધી લે છે અને એનું કોઈ રિઝલ્ટ આપણને મળતું નથી. એટલે કે જો આ રીતે આપણે કરીએ, કર્મફળનો ત્યાગ કરીને ભગવાનનું નામ લઈએ, તો જેને આપણો સાત્વિક છે એ રીતે કહી શકીએ આપણે. પછી આવે છે હવે રાજસિક યજ્ઞ. પરંતુ હે ભરતશ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્વયી લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજોગુણ ગણ.
હવે આમાં જસ્ટ એક આપણે એક્ઝામ્પલ આપીશ, જેમ કે અહીંયા આપણે એક ટાઈપનો યજ્ઞ થઈ રહ્યો છે. હવે જેમ કે કોઈ નવું ઘર કે કંઈક લે છે તો ત્યારે આપણે શું બધા કોઈ હવન ને બધું પૂજા પાઠ ને બધું કરે છે, સાથે ક્યારેક ક્યારેક કોઈ સત્યનારાયણની કથાને કરે છે, ક્યારેક કોઈ ચંડીપાઠ બેસાડે છે, ક્યારેક કોઈ ઘર શાંતિનો એવો યજ્ઞ કરે છે. આ બધું યજ્ઞ કરવા પાછળ એ લોકોનું ઘણીવાર શું છે, હેતુ શું હોય છે કે ભાઈ બધા માણસોને બોલાવવા, પોતાનું ઘર દેખાડવું અને પછી સાથે સાથે જમણવારી કે કંઈ કરવું. તો હવે એ બી શું, વોટ ઇઝ ધેટ એકચ્યુઅલી? એ કોઈ મતલબ નથી. આપણે યજ્ઞ કરતા હોઈએ, ભગવાનની સ્તુતિ કરવાની છે, ભગવાનની પ્રાર્થના કરવાની છે, અર્ચના કરવાની છે. જેનું ઘર હોય એ ઠીક છે, ઓકે, એ રીતે આવે અને જોઈને વયા જાય અને થઈ જાય. પણ આપણે ના દેખાવાના ભાવથી જ પાછળ આપણે યજ્ઞ કરીએ તો એ પણ એ રાસિક યજ્ઞ કહી શકીએ આપણે, અને એ રીતે એનો પણ આપણને કોઈ ફળ મળતું નથી. આપણે યજ્ઞ કરી લીધો, કરવા ખાતર કરી લીધો, પણ આપણે યજ્ઞમાં આપણે બેઠા બી ન હોઈએ અને પંડિતજી આ ખાલી નામ ખાતર શરૂઆતમાં બેસી જાય અને પંડિતજીના મંત્ર ઉચ્ચાર બધું કરીને અડધી એક કલાકમાં કે ચાલો યજ્ઞ થઈ ગયો, અને પછી આપણે તો બધા મહેમાનને આગતા સ્વાગતા એમાં જ લાગેલા હોઈએ. આ ખાધું, ઓલું કીધું, અરે આ જોયું, ઓલું જોયું, આ જો અહીંયા જો, આ જો અહીંયા વેન્ટિલેશન, આમ તેમ એવું બધું હોય તો એવા યજ્ઞનો કોઈ મતલબ છે નહીં આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને, એટલે શાસ્ત્રોની વિધિને બધાને નહીં માનીને પ્રસાદ વેચ્યા વિના, હવે શાસ્ત્રને નથી માનતો તો પછી પ્રસાદ ક્યાંથી વેચવા નહીં, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, એટલે કે શાસ્ત્ર ખબર નથી તો વેદ મંત્ર ક્યાંથી આવ્યા, પુરોહિતોને બી દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તેને તામસી યજ્ઞ ગણાય છે. હવે અહીંયા એક નાનકડી સ્ટોરી છે, જેમ કે આ ભસ્માસુર છે. હવે ભસ્માસુર શું કરતો હતો, એકવાર આવી રીતે યજ્ઞ કર્યો અને યજ્ઞ કરતી વખતે પોતાના શું છે, શરીરના એક એક પેલા પોતે લોહી કાઢ્યું અને લોહી કાઢી કાઢીને ભગવાન શંકરની સ્તુતિ કરતો હતો અને ભગવાન શંકરને પ્રસન્ન કરવા માંગતો હતો. આ પ્રસન્ન કરીને શું વરદાન મેળવવા માંગતો હતો, તો કે હું જેના માથા ઉપર હાથ મૂકું ને એ ત્યાં ને ત્યાં ભસ્મ થઈ જાય, ત્યાં ને ત્યાં બળી જાય, એટલા માટે એનું નામ ભસ્માસુર પડ્યું. પેલા પોતે આ બધા આમ શરીર કાપી કાપીને લોહીને બધું કાઢે છે. તમે આ ફોટામાં જોઈ શકશો, બધી અંગ ઉપાંગમાંથી લોહી નહીં કાઢે છે. પછી શું છે, ભગવાન શંકર પ્રગટ ન થતા પછી પોતે એક એક શરીરનો અંગ કાપી કાપીને એમાં આહુતિ તરીકે આપે છે, તો પણ ભગવાન શંકર પ્રગટ નથી થતા. પછી લાસ્ટમાં જઈને પોતાનું ગરદન કાપવા માટે, અહીંયા છરી મૂકેલી છે, એ રીતે ફોટો દેખાય છે આપને, પોતાનું ગરદન કાપવા જાય છે અને એને આહુતિ તરીકે દેવા જાય છે. ત્યારે ભગવાન શંકર પ્રગટ થાય છે કે ભાઈ તું ગળું શું કામે કાપસ, તારી આહુતિ શું કામે આપસ. ત્યારે પછી એને કહે છે કે બોલ, તને શું વરદાન જોવે છે? ત્યારે કહે છે, હા તમે મને વરદાન આપશો ને, નહીં તો મારું ગળું કાપી નાખીશ. ત્યારે કહે છે, હા બોલ, તને વરદાન આપીશ. શું વરદાન જોવે છે? તો કે ભાઈ હું જેના માથા ઉપર હાથ મૂકું એ ત્યાંનું ત્યાં બળીને ભસ્મ થઈ જાય. તો કે ભાઈ હાલે, ઠીક છે તો ભાઈ રાક્ષસ, પણ હવે જીદ ચડ્યો છે તો ચાલ હવે આપી દો વરદાન. હવે જેવું એને વરદાન મળે છે, તરત સૌથી પહેલા એક્સપેરિમેન્ટ કરવા કોના ઉપર જાય છે, તો કે ભગવાન શંકર ઉપર જ. એને કહે છે, મારે તમારા માથા ઉપર હાથ દેવો છે, જોવું છે કે તમે ભસ્મ બળીને ભસ્મ થાવ છો કે નહીં. તો હવે આ સાંભળીને ભગવાન શંકર ત્યાંથી ભાગે છે, વિષ્ણુજીનું શરણ લે છે. પછી વિષ્ણુજી વગેરે બચાવે છે અને શું કહેવાય, આનો વધ કરે છે ભસ્માસુરનો. તો આ રીતે આપણે શું છે, આ જે યજ્ઞ કરે છે એ ટોટલી તામસિક યજ્ઞ છે. આનું એને કોઈ ફળ નથી મળવાનું. કેટલી રીતે કોઈ શાસ્ત્રો વિધિ કે ક્યાંય આવી રીતે એમાં કઈ લખેલું નથી કે તું તારા અંગ કામ ને બધું કાપી આપીને આહુતિ કરીશ તો તને આવી રીતે વરદાન મળશે. તો ડેફિનેટલી ધીસ ઇઝ ઓલ આપણે કહી શકીએ ભાઈ મૂર્ખતા છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આવે છે તપ ઉપર. પેલા આપણે ખોરાક લીધો, પછી આપણે યજ્ઞ લીધો, હવે તપ ઉપર આવે છે. તપ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 પ્રકારનું બતાવશે. સૌથી પહેલા આપણે શારીરિક તપ જાણી લઈએ. પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસાનું પાલન કરવું, એ બધાને આપણે શારીરિક તપ કહેવાય છે. હવે આ બધી ચીજ શું છે, આપણે શારીરિક તપ છે. આપણા કોઈ મોટા ધર્મગુરુ હોય કે મોટા એવા સારું એવું જાણકાર જ્ઞાની પંડિત કે હોય, આપણે એ બધાને આપણે રિસ્પેક્ટ આપીએ અને માન આપીએ અને પગે લાગીને આપણે આશીર્વાદ લઈએ. પરમેશ્વરને તો ડેફિનેટલી કરીએ જ આપણે, પણ આવી રીતે બધા બ્રાહ્મણો ને ગુરુ ને બધા હોય અને સાથે સાથે આપણા માતા પિતા, એટલે માતા પિતાને પણ આપણે ડેઈલી સવારે પગે લાગીએ, રાતના સૂતી વખતે બી જય શ્રી કૃષ્ણ કરીને આશીર્વાદ લઈને આપણે સૂઈએ. તો આ બધી એક ટાઈપની આપણી શારીરિક તપ કહી શકીએ આપણે. અને એ રીતે આપણે ઇનડાયરેક્ટલી ભગવાનની બી પૂજા કરીએ છીએ, એ રીતે બી આપણે લઈ શકીએ છીએ. અને ડેફિનેટલી થોડું ઘણું અમુક વર્ષ પછી ને આપણે બ્રહ્મચર્યનું બી પાલન કરીએ તો આ બધું આપણું શારીરિક તપ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે. પછી હવે આવે છે કે ભાઈ તપમાં બી હવે વાણી ઉપર આવે છે કે સત્ય પ્રિય લાગે એવા તપમાં પેલું આવ્યું શારીરિક તપ, બીજું આવ્યું હવે વાણી, કે સત્ય પ્રિય લાગે એવા હિતાવહ, એટલે કે બધાના
સારું લાગે, એટલે કે હિતાવ એટલે કે એના હિતે ઈચ્છો આપણે કહેવાનું. અને બીજાને ઉદ્વિગ્ન પ્રમાણે, એટલે કે સામેવાળો એવા આપણે શબ્દો વાપરીએ કે એક્સાઇટ થઈ જાય, ઉશ્કેરાઈ જાય, એવા શબ્દો નહીં વાપરવાના. ન પમાડનારા વચનો બોલવા તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. એટલે કે હવે આપણે જે બોલીએ છીએ એ બોલવામાં બી આપણું તપ છે. તો કે શું? સૌથી પહેલા તો આપણે સાચું બોલવાનું. જેમ કે આ યુધિષ્ઠિર મહારાજનો ફોટો છે, એ હંમેશા સાચું બોલવા માટે પ્રખ્યાત હતા અને જીવનમાં ફક્ત એક વાર એ અર્ધ સત્ય બોલ્યા હતા. જૂઠું નહોતું બોલ્યા, પણ અર્ધ સત્ય બોલ્યા હતા મહાભારતના યુદ્ધમાં, જ્યારે કે છે નરોવા કુંજરોવા. સાચું બી નહોતું અને ખોટું બી નહોતું, એટલે કે એને અર્ધ સત્ય આપણે કહી શકીએ. ફક્ત એક જ વાર બોલ્યા હતા. એટલે કે હંમેશા આપણે પણ બને ત્યાં સુધી સાચું જ બોલવાનું. બને ત્યાં સુધી તો શું, હંમેશા સાચું બોલવાની હેબિટ પાડીએ તો બહુ સારું. સામેવાળાને ગમે એવું, એને ઉશ્કેરાય નહીં એવું, અને ડેફિનેટલી આપણે એના હિત ઈચ્છો આપણે બોલવાનું. અને ક્યારેક ક્યારેક આવી માની લો યુધિષ્ઠિર જેવી આપણી સ્થિતિ આવી જાય, તો બને ત્યાં સુધી જો આપણે ચૂપ રહીએ, આપણે ચૂપકી બેસી જઈએ અથવા એ સિચ્યુએશનના એમાંથી આપણે હટી જઈએ, તો પણ આપણે ઘણીવાર આપણે જૂઠું બોલવાથી આપણે બચી જઈએ શીખીએ છીએ. કારણ કે જૂઠું બોલવું જરૂરી નથી. ઘણીવાર મેક્સિમમ ચાન્સીસ છે કે આપણે એને કંટ્રોલમાં રાખી શકીએ છીએ, આપણે એને એવોઇડ કરી શકીએ છીએ. પણ આજની તારીખમાં તો શું થઈ ગયું છે, નાની નાની વાતમાં કે જૂઠું તો બોલવું તો કઈ મોટી વાત ગણાતી જ નથી. આપણે કેઝ્યુઅલી મોટામાંથી જૂઠું જ નીકળી જાય એવું થઈ ગયું છે. તો ડેફિનેટલી એવું ન હોવું જોઈએ. તરત આપણને ખબર પડી જાય કે આ માણસ કયા ગુણમાં જીવે છે. તો એ રીતે આપણે થયું વાણીનું તપ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કે છે કે આ સંતોષ મનનું તપ કે છે આપણને. આ સંતોષ, સરળતા અને સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે. એટલે કે મનનું તપ કેવી રીતે? સૌથી પહેલા તો સંતોષ માનવાનો. જે મળ્યું એમાં સંતોષ. બહુ આમ ઓલું નહીં, મને આ જોવે, મને ઓલું જોવે, મને આમ છે, અસંતોષ ટાઈપનો એટલે કે ને બહુ નહીં. કારણ કે આજની તારીખમાં બધાને અસંતોષ બહુ છે, અને અસંતોષ દ્વારા જે પોતે સુખી નથી થઈ શકતા અને હંમેશા દુઃખમાં જ પડેલા હોય છે. સરળતા, સિમ્પ્લિસિટી, ગાંભીર્ય એટલે કે થોડું ઘણું આપણે લાઈફમાં સિરિયસનેસ રહેવાનું. સિરિયસનેસ એટલે કે એવી રીતે કે જે આપણા લક્ષ્ય ઉપર હોય એને આપણે હંમેશા ખ્યાલમાં રાખી અને એના ઉપર આપણે આગળ વધવાનું. આત્મસંયમ અને જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ મનનું તપ જણાવે છે. એટલે કે તપ આપણને 3 ટાઈપના બતાવ્યા ભગવાન શ્રી કૃષ્ણ. સૌથી પહેલા આપણા વાણીનું, પછી આપણા શરીરનું, અને પછી છેલ્લે આપણા મનનું તપ. એટલે 3 ટાઈપના તપ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવ્યા. જો આ રીતે આપણે કરીએ તો પણ આપણું સરસ મજાનું આપણું તપ થઈ શકે અને આપણે ઘણી શાંતિ મેળવી શકીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે 17મા શ્લોકમાં, દુન્વય લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક તપ કહેવાય છે. હવે સાત્વિક પહેલા 3 ટાઈપના વર્ણાવી લીધા કે કેવી રીતે થાય છે. હવે તપ બી કેવી રીતે સાત્વિક તપ છે એ આપણને કહે છે. કે સૌથી પહેલા તો એમાં બી આપણે છે ને કોઈ ટાઈપની એક્સપેક્ટેશન કે લાભ ન હોવો જોઈએ, કે ભાઈ દુન્વય લાભની ઈચ્છા કરનારા. હવે જેમ કે અહીંયા આપણે શું છે, એક ટાઈપની 3 ભગવાનની તીર્થધામની આપણે ફોટા આપેલા છે. વૃંદાવન પરિક્રમા, ગોવર્ધન પરિક્રમા, માયાપુર પરિક્રમા. તો આજે ઘણા લોકો શું છે, એવી માનતા હોય છે કે ભાઈ ચાલ ને હવે આમ થઈ ગયું ને, ત્યાં એકવાર દર્શન કરી આવું, અથવા તો મારું આમ થઈ જશે ને તો હું ત્યાં જઈને દર્શન કરાવીશ અને આટલા નાળિયેર ચડાવીશ. તો એ રીતે તો એમાં આપણે લાભની એક્સપેક્ટેશન આવી ગઈ ને. તો ભગવાન શ્રી કૃષ્ણ તરત સૌથી પહેલા કહે છે કે દુન્વય લાભની છે, એટલે કે દુનિયાદારીના લાભની ઈચ્છા ન કરનારા. એટલે કે કોઈ આપણે એવા લાભની કોઈ એક્સપેક્ટેશન સાથે આપણે ભગવાનની જાત્રા નથી જવાનું. આપણે આપણા ભાવ, આપણો પ્રેમ, આપણી લાગણી, આપણી શ્રદ્ધા પ્રગટાવવા માટે ભગવાનના દર્શન કરવા જવાનું છે. હે ભગવાન, ઘણા દિવસથી તારા મેં દર્શન નથી કર્યા, હું તારા શરણે આવું છું, તારા દર્શન કરું છું. એમ નહીં કે ભાઈ આ માનતા ચાલ હવે આ માનતાજીને પૂરી કરી આવે. અરે ભાઈ, ભગવાન તમારી માનતાના ભૂખ્યા નથી. તમારા 5 નાળિયેર ધરાવો કે ન ધરાવો એના ભૂખ્યા નથી ભગવાન શ્રી કૃષ્ણ. આ રીતે કોઈ આપણે ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્ય. એટલે કે બસ ભગવાનની ભક્તિ કરવી છે ને એટલા માટે હું જાઉં છું. દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ. 3 પ્રકારનું તપ આવી ગયું. શું આવ્યું તો કે વાણીનું, શરીરનું અને મનનું. એટલે કે આ રીતે જે તપ કરતું હોય બધા, કે હંમેશા સાચું બોલવું, સારું બોલવું, બધાને ગમે એવું બોલવું, એ થઈ ગયું આપણે વાણીનું તપ. શરીરનું તપ એટલે કે ભાઈ બધાને આપણે મોટા લોકોને રિસ્પેક્ટ આપવું, એ લોકોને આદર આપવો, એ લોકોનું થોડું ઘણું આપણે અમુક ઉંમર પછી બ્રહ્મચર્ય પાળવું, એ બધું થઈ ગયું શરીરનું તપ. અને છેલ્લે આવ્યું મનનું તપ. એટલે કે ભાઈ ઠીક છે, ઓકે, શાંત રહેવાનું, શાંતિથી જીવવાનું, એ બધું અને સંતોષ માનવાનો, એ થઈ ગયું આપણે મનનું તપ. એટલે ભગવાન શ્રી કૃષ્ણ આ બધી રીતે બતાવ્યું આપણને. અને પ્લસ એના ઉપરાંત શું,
તો કે ભાઈ કોઈ જાતની કોઈ ઈચ્છા નહીં રાખવાની. તો આ રીતે આપણે જો કરીએ તો એ આપણું ટની પ્રકારનું જે છે સાત્વિક તપ ગણાય. હવે જેમ ગઈકાલે આપણે ક્લાસમાં નમનીસા દાસ પ્રભુજી આવ્યા હતા અને એમણે જે જાહેરાત કરી કે ભાઈ 24 ફેબ્રુઆરીથી 2 માર્ચ સુધી એ લોકો વૃંદાવનની પરિક્રમા કરવાના જવાના છે. જેમ ઓક્ટોબરમાં હમણાં 25 ઓક્ટોબરમાં એ લોકો માયાપુરની ટૂર કંડક્ટ કરી હતી અને સરસ મજાની લોકોએ ટૂર કંડક્ટ કરી હતી. તો જે લોકો એ લોકોનો લાભ લીધો તો એ લોકો ડેફિનેટલી જોડાયેલા હતા અને બધાનો અનુભવ બહુ સરસ હતો. તો એવી જ રીતે વૃંદાવન પરિક્રમા બી જે નમસ્તે દાસ પ્રભુજી અત્યારે આયોજિત કરવા જઈ રહ્યા છે ફેબ્રુઆરી અને માર્ચમાં. તો જેને આપને એનો લાભ લેવો હોય એ ડેફિનેટલી લઈ શકે છે. અને વૃંદાવનમાં ઇસ્કોનનું તો બહુ જ મોટું મંદિર છે અને ત્યાં હજારો મંદિર છે. જેમ ગઈકાલે એમણે જ કીધું કે આપણે મુખ્ય મંદિરમાં જાશું અને જે ઘણી બધી જે આપણે ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ જે છે વૃંદાવનમાં થયેલી છે એ બધી લીલાઓ અને બધાનું આપણને સિગ્નિફિકન્સની સાથે આપણને જાણવા મળશે. કારણ કે મને ખ્યાલ છે કે વૃંદાવનમાં એટલી બધી જગ્યાઓ જે છે બધી આપણે જાણવા લાયક છે. આપણે ભગવાન શ્રી કૃષ્ણની બધી જે લીલાઓ થઈ હતી એના બારામાં જ્ઞાન મેળવવું આપણને બહુ જરૂરી છે. કારણ કે એ બધું બી જ્ઞાન છે ને આપણી ભક્તિને કેળવે છે, આપણી ભક્તિને પ્રોત્સાહિત કરે છે, આપણી ભક્તિને પ્રેરિત કરે છે. આપણે બધી લીલાઓ અને બધાને સાંભળીએ ને એને પછી આપણે ધ્યાનમાં રાખીએ તો આ રીતે ડેફિનેટલી જે લઈ શકો એના બધી ઓર ડિટેલ્સ ને બધું ઓર આવી જશે આપણે કમ્પ્લીટ. તો લાભ લઈ શકો તો બહુ જ સારું. હવે ભગવાન શ્રી કૃષ્ણ 18મા શ્લોકમાં દાન ઉપર આવશે. હવે સોરી જે તપ દંભપૂર્વક તથા સત્કાર સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી રજોગુણી કહેવાય છે. તે ચંચળ તથા અશાસક છે. હવે ડેફિનેટલી જે લોકો કંઈક ને કંઈક દેખાડાની બધા માટે કરતા હોય, આમાં જેમ કે તમને એક એક્ઝામ્પલ આપું કે ભાઈ ઘણા લોકો વાણીનું તપ શું સામેવાળાને બહુ મસ્કા પોલીસ લગાડતા હોય, એને કંઈક પોતાનો બેનિફિટ લેવો હોય એવી રીતે એને કહે તો એ થઈ ગઈ રાજસી. પછી આપણે આવે છે તપ એટલે કે શરીરનું તપ લઈએ. શરીરનું તપ બી શું છે કે ભાઈ બધાને પોતાનો શો ઓફ કરવા. ઘણી વાર એવા બધા ધર્મોમાં એવા હોય છે કે આટલા બધા અપવાસ કરવાના, અપવાસ કર્યા પછી પારણું કરે ત્યારે બધાને બોલાવે અને બોલાવવાની પાછળ ઉદ્દેશ પાછું કંઈક બીજો હોય તો એ તપશ્ચર્યાનું બી પણ કોઈ ફળ એવું મળતું નથી. કારણ કે એ પણ રાજસી ભાવથી એ લોકોએ તપ કરેલું હોય છે. કંઈક ને કંઈક ઈચ્છા મેળવવા અથવા કંઈક ને કંઈક શો ઓફ કરવા માટે એ લોકોએ તપ કરેલું હોય છે. એવી રીતે મનનું તપ બી એમ જ છે કે ભાઈ ખોટી રીતે આપણે સંતોષ માની લેવો અને ખોટી રીતે ઓલું કરતા હોય સામેવાળાને દેખાડવા માટે નહીં, તો એ બધી ચીજ ખોટી છે. આપણે આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે દંભપૂર્વક તથા સત્કાર એટલે કે માન સન્માન, હવે પોતાનો આવીને 10 માણસો બધા પૂછે તેમ જે પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી રજોગુણી કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત છે. એનું કોઈ જાતનું કોઈ ફળ મળતું નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ રાજસી તપ બી વર્ણવે છે. હવે 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ તમોગુણી વાળું તપ કેવું હોય છે એનું વર્ણન છે. મૂર્ખામીને વશ થઈને આત્મ ઉત્પીડન, જે આપણે ઓલી સ્લાઇડમાં ફોટા જોઈએ કેવી ટાઈપનું તપ કરે છે. આત્મ ઉત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું થાય છે. હવે ડેફિનેટલી આજની તારીખમાં આવું તપ કરવું તો બહુ ડિફિકલ્ટ છે. કારણ કે ઈ તપ કરવું જો હોય તો પછી બધા માણસો સાધના અને એ પ્રમાણે અષ્ટાંગ યોગમાં એમાં લાગી જાય. પણ હવે આની ટાઈપમાં આજની તારીખમાં બી તમોગુણ વાળું તપ થાય છે. હવે જસ્ટ એક એક્ઝામ્પલ આપું, જેમ કે પોલિટિશિયન્સ લોકો શું છે ગમે ત્યારે ઈચ્છા હોય ત્યારે ધરણા ઉપર બેસી જાય અને પોતે એવી રીતે તપ કરે. અરે ભાઈ ઈ ટાઈપનું શું છે, બીજાને હાનિ પહોંચાડવા જ કર્યું નહીં. તારે અપવાસ હેઠળ બધું કરવું છે તો ભાઈ તું ભગવાનની પ્રાપ્તિ માટે તારું થોડું ઘણું તપ કર ને. પણ હવે ઈ શું ના ઈ તપ બીજાને બીજી કોઈ એવી પોલિટિકલ પાર્ટી હોય કે એવી મુવમેન્ટ હોય કે જેની અગેન્સ્ટમાં એ લોકો કરતા હોય, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ બીજાઓને વિનાશ કરવા અથવા હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું તપ છે. તો ડેફિનેટલી આવું તપ બી આપણે એન્કરેજ ન કરવું જોઈએ કે નહીં, કે આપણે કહીએ ને કે એનો જે ઉદ્દેશ જે છે એ ખોટો જ ઉદ્દેશ છે. એટલે કે આવી ટાઈપના જે મનુષ્ય જીવતા હોય, જે લોકો તપ કરતા હોય, એ કોઈ સતોગુણ કે રજોગુણ વાળા નથી હોતા, પણ ડેફિનેટલી તમોગુણ વાળા જ હોય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ દાન ઉપર આવે છે, જે બહુ સરસ મજાની ચીજ છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા કહે છે 20મા શ્લોકમાં, જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમયે અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન છે. હવે અમે દાન પ્રત્યે સૌથી પહેલા તો 3 કેરેક્ટરિસ્ટિક્સ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા મેન્શન કરે છે. સૌથી પહેલા શું કહે છે કે ભાઈ યોગ્ય સ્થાને એટલે કે પ્રોપર પ્લેસ, પછી કહે છે સમય એટલે કે પ્રોપર ટાઈમ, અને પછી કહે છે સુપાત્ર વ્યક્તિ એટલે કે પ્રોપર પર્સન.
એટલે કે પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન જો હોય ત્યારે જઈને એ આપણે સાત્વિક દાન ગણાય. નહીં તો એ પણ દાનમાં આપણને રાજસી અને તામસી દાન હોય છે, એને આપણે આગળ હજી જોશું. હવે આના સંદર્ભમાં આપણે એક એક્ઝામ્પલ પહેલા આપણે થોડું સમજી લઈએ કે ભાઈ, કારણ કે આ ચીજ ક્લિયર કરવી બહુ જરૂરી છે. દાન, ત્યાગ અને સેવા એ ત્રણ ચીજમાં ફરક છે. જે લોકો ક્લાસ રિપીટ કરે છે ડેફિનેટલી લોકોને ખબર જ હશે. તેમ છતાં પણ જે લોકો પ્રથમવાર જે આ ક્લાસીસ એટેન્ડ કરી રહ્યા છે ને આપણે ક્લિયર કરી દઈએ કે ભાઈ એક દ્રષ્ટાંત દ્વારા આપણે સમજાવો કે દાન, સેવા અને ત્યાગમાં ફરક શું. માની લો એક ફાધર છે જેની પાસે સારું એવું પ્રોપર્ટી ને આ ને તેને બધું છે અને અમુક ઉંમર લાયક થઈ ગયા છે અને થોડું ઘણો તબિયત બરાબર નથી રહેતી અને એમને ખબર પડે છે કે ભાઈ ઓકે હવે કંઈ ને કંઈ થવાનું છે, તો એ પોતાનું વિલ બનાવે છે. હવે એને બે દીકરા છે, મોટો દીકરો અને નાનો દીકરો. અને મોટો દીકરો બહુ સારી રીતે સુખી સંપન્ન છે, ભણેલો ગણેલો છે, પત્ની સારી છે, છોકરાઓ છે, બધું છે, ઘર કે બધે સુખી છે. અને નાનો છોકરો છે એ થોડોક ઉતરતો છે, એને થોડું ઘણું ભણ્યો ઓછો છે, કમાતો ઓછું છે, પણ બધું બે પાંદડે હજી પૂરી રીતે થયું નથી અને પણ ગમે તેમ કરીને પોતાનું ચલાવે છે. અને ફાધર પાસે બી થોડા ઘણા સારા એવા સેવિંગ્સ ને પૈસા ને બધું જે છે. હવે પોતાની વિલ બનાવે છે. તો હવે માની લો જે મોટો દીકરો જે છે, હવે સૌથી પહેલા આપણે સમજીએ કે ભાઈ દાન. હવે માની લો ફાધરે વિલ બનાવી અને ફાધરને કંઈક અમુક સમય પછી થઈ ગયું અને એ પોતે બંને ભાઈઓ વચ્ચે 50-50% આપીને વયા ગયા. તો મોટા ભાઈને જે 50% મળ્યા એ આપની પ્રોપર્ટીમાંથી, એને શું કર્યું કે ભાઈ એને લાગ્યું કે ભાઈ મારા કરતા વધારે જરૂરત મારા નાના ભાઈને છે, મારી પાસે બધું છે, આ 50% મળીને કઈ એટલો મને કઈ લાંબુ કઈ ફરક પડવાનો નથી, પણ એને 50% હું આપીશ તો એને ફરક પડશે. તો એને પોતાની પાસે જે 50% આવ્યા એ થોડી ઘણી એને દયાની ફિલિંગ અહીંયા આવી ગઈ. તમે જોજો, કારણ કે કરુણાની ફિલિંગ આવી ગઈ. એક તો એનો ભાઈ છે એટલે કરુણા આવી, જેમ અર્જુનને બધાને પ્રત્યે કરુણા આવી અને પ્લસ સાથે સાથે એની પરિસ્થિતિ જોઈને થોડીક દયા આવી. એટલે કે એ ભાવથી એને 50% પોતાના એના નાના ભાઈને આપી દીધા. આને કહેવાય દાન. હવે પછી બીજું શું છે? ત્યાગ. હવે માની લો એ ફાધર જયારે વિલ બનાવે છે ત્યારે એ કે છે કે ભાઈ પપ્પા એક કામ કરો, તમારે વિલમાં જે બનાવો એ બનાવો, મને કઈ જોતું નથી, પણ મારા ભાગે જો તમે કઈ કરવાના બી હો ને તમે નાના ભાઈને આપી દેજો. એટલે કે પેલા એની પાસે આવ્યું એની પેલા જેને ત્યાગ કરી દીધો કે મારે કઈ જોતું જ નથી, તમે જે કઈ પણ આપવાના હો મને ખબર નથી, તમે 10%, 20%, 50% શું આપવાના છો મને ખબર નથી, પણ એને હું જતું કરું છું, તમે મારા વતી તમે બધું નાના દીકરાને આપી દેજો અથવા મારા નાના ભાઈને આપી દેજો. તો આને કહેવાય ત્યાગ. હવે આવે છે સેવા. સેવા એટલે કે શું? જેમ કે માની લ્યો એના ફાધરને વિલ બિલ ને બધું ત્યાગ બી કરી દીધો, એને એટલે બધું પેલા જ છોડી દીધું. હવે ફાધર ગુજરી ગયા. ફાધર ગુજરી ગયા પછી હવે એને એના નાના ભાઈને જે મળવું હતું એ બધું મળી ગયું. હવે એને લાગે છે કે ભાઈ હવે તો હું એનો મોટો ભાઈ એટલે બાપની જગ્યાએ આવી ગયો. હવે બાપ તો ગુજરી ગયો છે, તો આજે હવે મારી બાપ તરીકે શું ફરજ છે કે ભાઈ મારા નાના ભાઈની હું થોડી ઘણી મદદ કરું, એને હેલ્પ કરું. એટલે કે હવે એને જે મળ્યું એ તો મળ્યું, એમાં પણ એને કઈ જોતું નથી, કઈ કર્યું બી નથી, અને પોતે સામેથી જઈને એને નાને ભાઈને મદદ કરી કે આલે ભાઈ અરે તારું રે, હવે તારી બાપની જગ્યાએ હું તારો મોટો ભાઈ તરીકે બાપ ગણાવ, તો આલે ભાઈ આ મારા વતી તને થોડુંક આ રીતે કર અને તારું સરસ રીતે મજાનું કર. આ થઈ સેવા. આપણે તો આ રીતે ફરક પડે છે. આપણે દાન કોને કહેવાય, ત્યાગ કોને કહેવાય અને સેવા કોને કહેવાય, આ રીતે આપણે સમજી ગયા. હવે આપણે અહીંયા જોઈએ કે ભાઈ સાત્વિક દાન કેવી રીતે હોય છે. આ ઓવર એન્ડ અબાઉ થોડુંક આપણે સમજ્યા કે ભાઈ હવે ભગવાન શ્રી કૃષ્ણ જે સમજાવે છે એ પ્રમાણે કે ભાઈ કોઈ પણ જાતની આશા વિના યોગ્ય સ્થાન અને યોગ્ય પર્સનને જાણે આપ્યું હોય. હવે એ માણસ યોગ્ય છે કેવી રીતે છે આપણે થોડું ઘણું તપાસવું જોઈએ, ટાઈમ જોવો જોઈએ, એની પરિસ્થિતિ જોવી જોઈએ, અને જ્યારે આપણે આપીએ ત્યારે આપણું સાત્વિક દાન ગણાય છે. હવે આ જેમ આપણે દાન, ત્યાગ અને સેવાનો પ્રશ્ન ઉભો થયો છે, તો જસ્ટ એક આપણે સ્મોલ એક્ઝામ્પલ આપું. જેમ કે હમણાં વચ્ચે અમારે લોકોને આપણે મીટિંગ હતી ત્યારે આપણે આ નમની સદાસ પ્રભુજીએ કીધું એ પ્રમાણે ટોટલ અત્યારે આજે આપણું ગીતાનું જે બધું ઓનલાઈન કોર્સીસ ચાલી રહ્યા છે, લગભગ 120 ટીચર છે અને લગભગ સમજી લો ને 150 જેટલા બેક ઓફિસમાં બધા પોતપોતાની સેવા આપે છે. આજે અમે લોકો જે ટીચર છે અમે બધી ટોટલી વોલેન્ટરી બધી સેવા જ આપીએ છીએ. વી આર નોટ પેડ નથિંગ.
અને ડેફિનેટલી આપણે સેવા ભાવ કરવી છે એ પ્રમાણે જ કરીએ છીએ. અને એટલા જ ગુરુજીએ કીધું એ પ્રમાણે બધા ઘણા પાછળ વોલેન્ટરી જે છે એ લોકો બેક ઓફિસમાં બધી સેવા આપે છે. કોક એડમિનની સેવા આપે છે, કોક આ બધી સ્લાઇડ બનાવવાની સેવા આપે છે, કોક અલગ અલગ લેંગ્વેજમાં ટ્રાન્સલેશન કરવાની બધી સેવા આપે છે. તો આ બધી સેવામાં બી બધા કોર્સ જેણે જેણે બધા કરેલા છે એમાંથી જ બધાને કંઈક ને કંઈક ઈચ્છા થઈ કે ચાલો હું આ ટાઈપની સેવામાં પ્રવૃત્ત થાવ. અને એ લોકો સામે આવીને આવ્યા કે ના ભાઈ હું આ ટાઈપની સેવા આપીશ, હું આમાં એક્સપર્ટ છું. ઘણા લોકો ટેકનોલોજીમાં એક્સપર્ટ હોય છે, એ લોકો ટેકનોલોજીકલ સપોર્ટ ને બધું આપે છે, આપની ક્વિઝ સરસ બનાવે છે, બીજું સોલ્યુશન જે છે આ બધી લોકો સામે ચાલીને પ્રવૃત્ત છે. એ લોકો સેવા કરી રહ્યા છે. કોઈ જાતનો કોઈ લોકોને ભાવ નથી. એટલે જે આપણે કહીએ ભગવાન શ્રી કૃષ્ણ જે 12મા અધ્યાયમાં આપણે ભક્તિના જે અલગ અલગ 6 લેવલ સમજાવ્યા ને એમાં એક નિષ્કામ કર્મયોગ હતો. એક એટલે કે બીજી લેવલ હતી. તો એ ટાઈપની બધા આપણે નિષ્કામ કર્મ કરી રહ્યા છે કારણ કે ભગવાનને કર્મ માટે ભગવાનની માટે જ કર્મ કરી રહ્યા છે. તો એ પણ એમાં બહુ સરસ રીતે આપણે એ લોકો સેવાની બધું આપી રહ્યા છે. હવે હજી થોડુંક આપણે ઓર આગળ જઈએ. જેમ કે અત્યારે નમસ્તે દાસ બાબુજી કાલે આપણને ક્લાસમાં આવ્યા અને આપણને કીધું કે એને સરસ મજાની જગ્યાની ફાળવણી થઈ ગઈ છે ગવર્મેન્ટ દ્વારા. સરસ મજાનું ઇસ્કોનનું ત્યાં મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. તો આ બધી ચીજ છે ને એ લોકો પોતાને સેલ્ફ ડિપેન્ડન્ટ બધી પ્રમાણે કેળવે છે. આજે એ લોકોને જે ડોનેશન ને બધું જે જોતું હોય તો એ આપણા લોકો બધા પાસેથી કંઈક ને કંઈક એવી રીતે હેલ્પ અથવા એક્સપેક્ટેશન કરીને આપણે કે હોય કે ભાઈ ચાલો મંદિરનું નિર્માણ ને બધું થાય. તો જેને જેને જે ભાવ હોય એ પ્રમાણે એમાં બી બધું યોગદાન કરી રહ્યા છે. તો આ બધી આપણી છે ને એક ટાઈપની સેવા આપણે કહી શકીએ. આમાં કોઈ જાતની આપણને કોઈ ઈચ્છા નથી. કોઈ જે માણસ બનાવે છે એને પણ કોઈ જાતનો કોઈ ડાયરેક્ટ બેનિફિટ નથી. પણ એ ભગવાનનું સારું મજાનું કામ થઈ રહ્યું છે. સરસ મજાનું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. અને આપણે એમાં જો કોઈ જે સેવા આપી શકીએ તો કાલે ઉઠીને આપણે એમ બી કહી શકીએ આમાં મેં 1 સ્ક્વેર ફીટનું આપણે ડોનેશન આપ્યું હતું. આપણે પોતાને અંદરથી અનુભવીએ. આપણે દેખાડો નથી કરવાનો, નહીં તો પાછું રાસિક દાન ગણાઈ જશે. આની આગલી સ્લાઇડમાં જે આપણે જોશું આપણે કોઈને કે આના મંદિર નિર્માણ માટે મેં આટલું દાન આપ્યું હતું તો એ બી રાસિક થઈ ગયું, પછી બધું ઝીરો આવી ગયું. તો આ રીતે આપણે કોઈ બી આપણે સેવા હોય આપણે આપી શકીએ છીએ. આ બધા જે ક્લાસીસ ને બધી ચાલી રહ્યા છે એમાં આપણે સેવા છે. ઇવન એક જસ્ટ નાનકડો દાખલો આપો. આજે આપણે અડધી કલાક પહેલા જે જોડાઈ જઈએ છીએ અને શ્લોકા પઠન ને બધું થાય છે તો એ પણ એ ટાઈપની સેવા જ છે ને. નહીં તો ક્લાસ 6 વાગે શરૂ થાય છે, બધા ત્યારે 6 વાગે પોતે ઓટોમેટિકલી જોડાય. પણ ડેફિનેટલી આજે જેમ કે દીપ્તિ માતાજી છે, રાજેન્દ્ર પ્રભુજી છે, બંકિમ પ્રભુજી છે, એ બધા અડધી કલાક પહેલા જોડાઈ જાય છે અને શ્લોકા પઠન કરે છે. એ પણ કરવું બહુ સરસ જરૂરી છે અને એનાથી પણ આપણને ઘણો સંતોષ મળે છે, આનંદ મળે છે. એ આપણું મનનું તપ છે. તો ડેફિનેટલી એ લોકો પણ એ મનનું તપ કરી રહ્યા છે અને એ સ્ટેપની સેવા આપી રહ્યા છે. નહીં તો શું જરૂર છે. હવે જેમ કે અમે બધાએ ડિસાઈડ કર્યું છે કે ભાઈ કાલનો અધ્યાય જે છે સૌથી મોટો અધ્યાય છે, 78 શ્લોકા છે. તો હવે 78 શ્લોકા રીડ માટે બી સારો એવો ટાઈમ જોવે. તો એમાં બી હું બી આપણું બધાનો સપોર્ટ માંગીશ. જે મને અત્યારે દીપ્તિ માતાજી, રાજેન્દ્ર પ્રભુજી અને બંકિમ પ્રભુજી ઓલરેડી કમિટ કરી દીધું કે ભાઈ એ લોકો કાલે અડધી કલાક તો વહેલા છે ઓર અડધી કલાક વહેલા જોડાઈ જશે. એટલે કે આપણે 6 વાગ્યાની બદલે 5 વાગે આપણે શ્લોકા પઠન શરૂ કરી દેશું. કારણ કે લગભગ પોણી કલાક જેવો ટાઈમ લાગશે બધાને શ્લોકા પઠન 78 શ્લોક પઠન કરતા અને અનુવાદની સાથે કરતા. તો પછી હવે જે બાકીનું જે 15 મિનિટ છે એ મેં આપને સૌને વિનંતી કરું છું કે આપણે એમાં બી તરત ને તરત જોડાઈ જજો કે જેથી કરીને આપ માની લો અડધી કલાક વહેલા જોડાવતો તો બહુ જ સારું. એટલે કે 5:30 જોડાવ તો બહુ સારું. નહીં તો એટલીસ્ટ 6:45 જોડાવાની કોશિશ કરજો. હું આપ સૌનો વિનંતી કરીને સહકાર માંગુ છું કે જેથી કરીને આપણો 18મો અધ્યાય આપણે સરસ રીતે સંપન્ન કરી શકીએ. કારણ કે અધ્યાય ઘણો મોટો છે. ઘણા બધા એમાં શ્લોકો આપણે કવર કરવાના છે. તો આપ સૌને વિનંતી કે પ્લીઝ કાલે 15 મિનિટ એટલીસ્ટ વહેલા જોડાઈ જજો અને અડધી કલાક થાય તો બહુ જ સારું. શ્લોકા રીડિંગનો થોડો ઘણો આપણે લાભ મળશે અને સાથે સાથે આપણે અધ્યાય પણ જોડી લેશું. તો એનું પણ આપણું કોઈ મિસ નહીં થાય. તો આપ સૌને વિનંતી. ઓકે, તો હવે આ રીતે આપણે થોડુંક આગળ વધીએ. આમાં પણ થોડો મેં આપનો વધારે ટાઈમ લીધો પણ ઓકે આપણે કવર કરી લેશું. ટાઈમ છે આપણી પાસે, થઈ જશે. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ રાસિક દાન કોને કહે છે. પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાની અથવા કર્મફળની ઈચ્છાથી અથવા નામરજી પૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવાય છે. હવે આમાં તમે જે એક ફોટો જુઓ, ફોટો જોઈને તમને ખબર પડી જશે કે આ માણસ કેટલો રાસિક છે. અરે ભાઈ, કોરોના કાળમાં 20, 25, 50 રૂપિયાની તું વેજીટેબલ બેગ આપે છે અને સાથે સેલ્ફીનો ફોટો ખેંચાવે છે. સેલ્ફીનો ફોટો ખેંચાવીને શું કરવાનો છે? સ્ટેટસ અપલોડ કરવાનો જ ને. તો શું ફાયદો ભાઈ? અને પછી એમાં જોશે કોણે કોણે જોયું, કોણે કોણે લાઈક કર્યું, ફેસબુકમાં એમાં અપલોડ થશે મેં આજે આટલી બધી વેજીટેબલ બેગો ભાઈ બાઈટીને બધું કર્યું. અરે ભાઈ, આ દાન તારું શું કામનું ભાઈ? બધું બેકાર ગયું. અને આમાં શું છે એટલે કે ભાઈ અમુક દાનની બદલાની અપેક્ષા, એટલે કે એને શું છે
પોતાને વાહવા મેળવવી છે, અથવા તો કર્મફળની ઈચ્છા, કે ભાઈ કર્મફળની ઈચ્છા બી ઈ જ છે કે ભાઈ મારું નામ થાય, અથવા તો નામરજીપૂર્વક. નામરજીપૂર્વકમાં એક એક્ઝામ્પલ આપું. ઘણીવાર આપણને શું છે કે કોઈ જગ્યાએ જબરજસ્તી ડોનેશન આપવું પડતું હોય છે. જેમ કે આપણે કોઈક માની લો પૂજા કે એવી કોઈ થવાનું હોય, પંડાલ ને આપણે પાડામાં ને બધામાં થતી હોય પૂજા ને બધું, તો એ લોકો આખી મંડળી બનીને આવી જાય અને આપણી પાસે દાન માંગે, જબરજસ્તી દાન માંગે, તમારે આટલા 1000 રૂપિયા દાન આપવું જ પડશે. આમાં શું ઘણીવાર આપણે નામરજીપૂર્વક આપીએ છીએ. અને હજી એક આનો બીજો એક દાખલો આપો અમને, કે જે થોડું ઘણું તમોગુણીમાં બી આવી જાય અને રજોગુણીમાં બી આવી જાય. જેમ કે આજે શું છે, ઘણીવાર છોકરાને એડમિશન અપાવવા માટે કોઈક જગ્યાએ ડોનેશન આપવું પડે છે, તો આપણે મરજી વગરનું આપીએ છીએ. આપણે જબરજસ્તી આપવું પડે ને એટલે આપીએ છીએ. તો આવા ડોનેશનનો બી શું કામનો? આ બી આપણે રજોગુણમાં આવી જાય કે ભાઈ આપણે છોકરાને સારું એડમિશન મળી જાય એટલા માટે ડોનેશન આપીએ. હવે પછી આવે છે 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને તમોગુણી વાળું દાન કેવું હોય છે એ સમજાવશે. અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ અનુસૂચિત સમયે કોઈ કુપાત્ર માણસને અથવા પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી દાન હોય છે. હવે આ માણસ તો તમે ફોટા ઉપરથી સમજી શકો છો, આ માણસે પોતે બીડી પીવે છે, બધું કરે છે, આઈ નીડ મની ફોર વીડ, એટલે કે એને જંગલી વનસ્પતિ ઉગાડવી છે. જંગલી વનસ્પતિ શું કામ ઉગાડવી છે? તો કે બાજુનું જે ખેતર જે છે એને પણ નુકસાન પહોંચાડે. અને હવે આવા માણસને જો આપણે દાન આપીએ તો ટોટલી સદંતર ખોટું જ છે ને, કોઈ ફાયદો થવાનો જ નથી. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવી ટાઈપથી જે દાન આપેલું હોય એ તામસી દાન છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એટલે કે આટલી ટોટલ આપણે ચીજ શું સમજ્યા, સૌથી એકવાર પહેલા સમરાઇઝ કરી લઈએ. સૌથી પહેલા તો આપણે જે 3 ગુણો જે છે એના દ્વારા આપણી થાય છે જ્યારે આપણે જીવિત થઈને સાથે સંકળાઈ છે. કારણ કે આજે હરિ ઓમ તત્સત છે, આપણે જસ્ટ એક સમરાઇઝ તરીકે લઈ લેશું, એ આપણે ઓલરેડી સમજી ગયા છે અને બહુ સિમ્પલ ચીજ છે. કે ભાઈ સૌથી પહેલા આપણે 3 ગુણોની હેઠળ આપણે બંધાયેલા હોઈએ છીએ. પછી આપણે શું છે કે ભાઈ આપણે પરિસ્થિતિ પ્રમાણે આપણે બંધાઈ જઈએ છીએ, આપણા સંજોગો પ્રમાણે બંધાઈ જઈએ છીએ અને એના અનુકૂળ આપણે આપણા ગુણો કેળવીએ છીએ. એટલે આ 3 ચીજ આપણે પેલા બિલ્ડઅપ થાય છે અને એ ગુણોને બધાને આધારિત આપણા શ્રદ્ધા કેળવાય છે. હવે એ પ્રમાણે શ્રદ્ધા આપણી 3 કેટેગરીમાં વિભાજિત થાય છે, સતોગુણ, રજોગુણ અને તમોગુણ. હવે આ બધી જે ચીજો જે છે એ કેવી કેવી રીતે એમાં પોતાનો ભાગ ભજવે છે એ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. જેણે કીધું ને કે પરિસ્થિતિ પ્રમાણે, એટલે કે એમાં સૌથી પહેલા ખાવાની પરિસ્થિતિ આવી ગઈ, આપણે કેવો ખોરાક આપણે લઈએ છીએ, અન્ન એવો ઓળકાર, એ રીતે યાદ રાખવાનો. પછી ભગવાન શ્રી કૃષ્ણ યજ્ઞ ઉપર આવે છે. યજ્ઞ એટલે કે આજની તારીખમાં આપણે કળિયુગમાં હરિનામ જપવું, એ જ મોટો યજ્ઞ છે. પછી આવે છે ભગવાન શ્રી કૃષ્ણ તપ ઉપર. પછી ભગવાન શ્રી કૃષ્ણ આવે છે દાન ઉપર. અને એમાં પણ જે તપ હતું, તપમાં આપણને 3 ચીજ બતાવે છે. શેનું તેનું 3? તો કે આપણી વાણીનું તપ, આપણા મનનું તપ ને આપણા શરીરનું તપ. એટલે કે ટોટલ ભગવાન શ્રી કૃષ્ણ આપણને જો ક્લાસિફિકેશન ડિવાઈડ કરીને જોઈએ તો સૌથી પહેલો ખોરાક, પછી આવે છે યજ્ઞ, પછી આપણે 3 પ્રકારનું તપ, એટલે કે 2 ને 3 5, અને છઠ્ઠી એવી ચીજ આપણે દાન. એટલે કે આ 6 ચીજ દ્વારા આપણી શ્રદ્ધા કેળવાય છે. દરેકે દરેક ચીજ જો આપણે કેવી રીતે કરીએ છીએ, કેવા ભાવથી કરીએ છીએ, એના પ્રમાણે આપણી ભગવાનમાં શ્રદ્ધા બિલ્ડઅપ થાય છે, શ્રદ્ધા ડેવલપ થાય છે, અથવા શ્રદ્ધા કેળવાય છે આપણી, એ રીતે આપણે કહી શકીએ. તો હવે જ્યારે જ્યારે આપણે આપણી જે લાઈફ નોર્મલ જીવતા હોઈએ એમાં આપણે કેવું બોલીએ છીએ, કેવું વાણીનું તપ કરીએ છીએ, કેવું શરીરનું તપ કરીએ છીએ, કેવું આપણું મનનું તપ છે, એ પ્રમાણે આપણી શ્રદ્ધા છે. ડેફિનેટલી જો આપણે બધું થોડુંક અવળું વિચારતા હોઈએ, આ બધું કરતા હોઈએ, તો આપણી તમોગુણી શ્રદ્ધા ગણાય, સતોગુણી શ્રદ્ધા ન ગણાય. આ રીતે આપણે અલગ અલગ આપણે આમાં પણ શું છે, મેં તમને કીધું ને આપણે 13 થી લઈને 18 અધ્યાય બધા એકદમ પ્રેક્ટિકલ ક્લાસીસ છે. તો આજે 6 ચીજનું તમે ટેબલ બનાવી લ્યો અને સામે તમે 3 ચીજ મૂકી દો, સતો, રજો અને તમોગુણ, અને એમાં ટીક ટાઈક રાઈટ રોંગ કરતા જાઓ એટલે તરત તમારું લિસ્ટ અને સરવૈયું બનીને આવી જશે કે ભાઈ મારી શ્રદ્ધા કેવી છે, સતોગુણી શ્રદ્ધા છે, રજોગુણી શ્રદ્ધા છે કે તમોગુણી શ્રદ્ધા છે. ઓટોમેટિકલી બધી ચીજ આ બધા અધ્યાયમાં આપણે પોતાનું મૂલ્યાંકન કરવાનું છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે જોઈ લઈએ આપણે હરિ ઓમ તત્સત. હરિ ઓમ તત્સત નો મતલબ છે કે આપણે જે કાંઈ પણ કર્યું એ હરિ ઓમ તત્સત આપણે નામ લેવાનું અને બધું ભગવાનને અર્પણ કરી દેવાનું, એ ભાવથી આપણે કરવાનું છે. આપણે ફટાફટ એનો મિનિંગ જોઈ લઈએ શું છે. આપણે કે સર્જનની શરૂઆતથી જ ઓમ તત્સત આ 3 શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રત્યુક્ત કરાતા રહ્યા છે. ઇવન આપણે જ્યારે સવારે શ્લોકાપઠન કરીએ છીએ, જેવો અધ્યાય પૂરો થાય આ જ વર્ડ આપણે બોલીએ છીએ, હરિ ઓમ તત્સત. અને એ પણ આપણે કૃષ્ણ અર્પણ તરીકે શ્લોકાપઠન કરીએ છીએ, એ પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરીએ છીએ, સમર્પિત કરીએ છીએ.
તો આ રીતે જ્યારે સર્જનની શરૂઆત થઈ ત્યારે આ 3 શબ્દોનો ઉદ્દેશ થયેલો હતો. આ 3 પ્રતીકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવે છે. જે કાંઈ પણ યજ્ઞ થાય છે, મંત્રો ઉચ્ચારણ થાય છે, સૌપ્રથમ પહેલા ઓમ લેવાય છે. હવે ઓમનો આપણે મિનિંગ જાણી લઈએ. માટે બ્રહ્મની પ્રાપ્તિ માટે યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ, દાન તથા તપની સર્વ ક્રિયાઓનો શુભારંભ હંમેશા ઓમથી કરે છે. દરેક મંત્રનો ઓમ છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું? વેદોમાં હું ઓમકાર છું. એટલે કે ઓમ એટલે કે પહેલા આપણે ભગવાન શ્રી કૃષ્ણનું આહ્વાન કરીએ છીએ એવી રીતે. ઓમ એટલે વિષ્ણુ. તેને વૈદિક મંત્રોની શરૂઆતમાં પરમ તત્વનું સર્વોચ્ચ લક્ષ્ય સૂચવવા માટે મૂકવામાં આવે છે. અને એવી રીતે આપણે આહ્વાન કરીને આપણે પહેલા એને સ્થાપિત કરીએ છીએ. પછી આવે છે તત્નો મિનિંગ. તત એટલે કે તત્વ. તત્વ એટલે કે આપણે આત્મા. એનો ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. મનુષ્ય કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ, તપ તથા દાન તત શબ્દ કહીને કરવા જોઈએ. આવા દિવ્ય કાર્યોનો ઉદ્દેશ ભવબંધનમાંથી મુક્તિ પામવાનો છે. એટલે કે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ એ બધું જ આપણે તત્ને અર્પિત કરી દઈએ, ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરીને કરીએ અને એને સમર્પિત કરીએ, તો પછી ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે કાર્યોનો ઉદ્દેશ ભવબંધનમાંથી મુક્તિ પામવાનો છે. એટલે કે એનાથી આપણે એ કર્મથી આપણે બંધાતા નથી. એનાથી આપણે મુક્તિ દ્વારા આપણે ખોલીએ છીએ અને મુક્તિ પામીએ છીએ અથવા મોક્ષ પામી શકીએ છીએ. એટલે કે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ ને, ટૂંકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહેવાનો મતલબ એ જ છે. ઇવન કર્મયોગમાં બી આપણને સમજાવ્યું છે કે બધું મને અર્પિત કરો, મને સમર્પિત કરો. તો એમાં જાણતા અજાણતા બી કોઈક એવા પાપ કર્મ થઈ બી ગયા છે ને, તો એમાંથી આપણને મુક્તિ મળી જશે. એટલે કે મુક્તિ પામવાનો હોય છે, ભવબંધનમાંથી મુક્તિ પામવાનો છે. તત મુક્તિ ખાતર અલગ કરેલા કર્મનું વર્ણન છે. એટલે કે આપણે આપણા જે કર્મ જે છે બધાથી એને આપણાથી આપણે ડિટેચ કરી દઈએ છીએ. એટલે કે ભગવાનને આપણે અર્પિત કરી દઈએ છીએ. એટલે એ રીતે તત મુક્તિ ખાતર. શેના ખાતર? તો કે મુક્તિ ખાતર અલગ કરેલા. કોનાથી અલગ કરેલા? તો કે આપણાથી કરેલા કર્મનું વર્ણન છે. એટલે કે એક એક કર્મનું આપણે અલગ કરી અને ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરવાના મુક્તિ ખાતર. આ પ્રવૃત્તિઓ ભૌતિક પરિણામોની અવગણના સાથે કરવામાં આવે છે. ડેફિનેટલી એમાં કોઈ ભૌતિક જો ઈચ્છા રાખીને કરીએ તો પછી એનું કોઈ ફળ જ નથી અને આપણને ભૌતિક દુનિયામાં બાંધી રાખે છે. એટલે કે આ પ્રવૃત્તિઓ ભૌતિક પરિણામોની અવગણના સાથે કરવામાં આવે છે. અને લાસ્ટમાં આપણે જોઈએ સતનો મિનિંગ. સતનો મિનિંગ કરતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પરમ સત્ય એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે અને તેને સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે. સત એટલે કે સાચું, એટલે કે ટ્રુ. એટલે કે હંમેશા આપણે ઘણી વાર કહીએ ને, આ તો બહુ સત માણસ છે, આનું સત બહુ મોટું છે, આ સાધુ સંત જે છે બહુ સત લાગે છે. એટલે કે એનું સત ઘણું આપણને, એટલે કે આપણને આભાસ થાય, આપણને અનુભવ થાય અને એવી રીતે આપણે સત કરીએ છીએ. ઇવન આપણે સદગુરુ માટે બી વાપરીએ છીએ કે ભાઈ આ માણસનું આટલું સત છે. આપણે એ રીતે શબ્દથી સૂચિત કરવામાં આવે છે. હે પુત્ર, આવા યજ્ઞનો કરતા પણ સત કહેવાય છે. અને એ જ પ્રમાણે યજ્ઞ, તપ તથા દાન બધા કર્મો પણ સત કહેવાય છે કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. સત એટલે કે શાશ્વત. પ્રભુની સેવા માટે કરવામાં આવેલી પ્રવૃત્તિઓ સાચા આધ્યાત્મિક સ્વભાવને પ્રગટ કરે છે. આવી પ્રકૃતિઓ ક્રિયાનો કરનાર શાશ્વત બને છે. પ્રવૃત્તિઓ શાશ્વતને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે અને પ્રવૃત્તિઓના ફાયદા શાશ્વત રહે છે. એટલે હંમેશા જયારે આપણે ભગવાનને યાદ કરીને કરીએ, ઓમ તત્ સત બધું બોલી દેવાનું, ભગવાનને આપણે સમર્પિત થઈએ, ભગવાનને આપણે અર્પિત થઈએ, તો એ બધી ચીજ આપણી શાશ્વત હોય છે. હવે આ છેલ્લો શ્લોક છે, બહુ સરસ શ્લોક છે. હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર છે. શ્રદ્ધા વગર કાંઈ બી કરો, ક્ષણભંગુર. એટલે કે ઇમિડિયેટલી ત્યાં ને ત્યાં જ નાશ પામવાનું છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ આપણને કહી દે છે. પછી હજી કે છે તે અસત કહેવાય છે. એટલે કે સત બી કહેવાતું નથી. એટલે કે એનો કોઈ મિનિંગ છે જ નહીં. અસત એટલે કે that which is not true. એટલે કે ટોટલી ફોલ્સ છે, ટોટલી ખોટું છે, ટોટલી દમ છે, ટોટલી નાટક છે. હવે પછી કે છે આ અસત, એટલે કે આવી ટાઈપનું અસત કે છે ભગવાન શ્રી કૃષ્ણ. કેવી ટાઈપનું અસત? તો કે શ્રદ્ધા વગરનું. આ એટલે કે આ વાળું, તેમજ આગામી જન્મ, એટલે કે આ જન્મ આગામી જન્મ બંનેમાં વ્યર્થ છે. એટલે કે બધી જગ્યાએ એળે ગયું, કોઈ જાતનું કોઈનું રિઝલ્ટ છે જ નહીં. એકદમ ગઈ ભેંસ પાણી મેં, એના જેવું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ આપણને સિક્કો મારીને કહી દે છે કે આ ટાઈપનું અસર આ તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ છે. તો હવે ડેફિનેટલી આપણે આપણી શ્રદ્ધા ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે કેળવવાની છે. એનો આપણને સરસ મજાનો માર્ગ મળી ગયો.
6 ટેબલ બનાવી લ્યો, સામે 3 ચીજ મૂકી લ્યો, સતો રજો તમો ગુણ, અને જસ્ટ રાઈટ રોંગ કરતા જાઓ. આપણને આપણી શ્રદ્ધા ખબર પડી જશે. અને શ્રદ્ધાને આપણે કેવી રીતે બિલ્ડઅપ બી કરવી, કેવી રીતે આગળ વધવાની, એનો પણ રસ્તો ભગવાન શ્રી કૃષ્ણે આપણને સરસ રીતે બતાવી દીધો છે. તો અહીંયા આપણો 17મો અધ્યાય પૂરો થાય છે, શ્રદ્ધાત્રય વિભાગ યોગ. કોઈને પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. ટાઈમ છે આપણી પાસે 5-10 મિનિટ. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ સર્વેને. અને આપ સૌનો બહુ ખૂબ ખૂબ સહકાર. આપ સૌ 2-3 જણાએ ચેટ બોક્સમાં લખી બી દીધું છે ઓકે ઓકે. તો પ્લીઝ આપ સૌને સર્વેને વિનંતી, અડધી કલાક પહેલા જોડાઈ શકો તો બહુ સારું, નહીં તો 15 મિનિટ એટલીસ્ટ પ્લીઝ પહેલા જોડાઈ જજો ખાલી. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કોઈને કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુજી. આપણે જે સ્લાઇડમાં એક ગણપતિ ભગવાનની આપણે એક બતાવ્યું હતું મૂર્તિ પ્રભુજી, સ્લાઇડમાં શું દેખાડ્યું હતું? એક ગણપતિની મૂર્તિ પણ બતાવી હતી આપણે, અસુરને જે બધી પૂજા કરતા હોઈએ છે ને એમાં. હા. તો એક વાર્તા અત્યારે પેપરમાં આવતી હોય છે. ગણપતિ ભગવાને 10 દિવસ સુધી ભગવદ ગીતા લખી હતી. એ વાત ખરેખર સાચી છે કે પછી એક ઉપજાવી કાઢવામાં આવશે વાર્તા? એટલે ગણપતિનું જો આપણે પૂજન કરીએ છીએ, ગણપતિ ચોથને, તો 10 દિવસ સુધી અમને ભગવદ ગીતા લખી હતી, એટલે અમને માટીનો લેપ કરવામાં આવ્યો હતો. શરીર ગરમ થઈ ગયું હતું એક જગ્યાએ બેસીને. પ્રભુજી, આ વાત તો મેં પહેલી વાર સાંભળી. મને આની ખબર નથી, માફ કરજો. જો બીજા કોઈને ખબર હોય તો પ્લીઝ મને હેલ્પ કરો. આઈ ડોન્ટ નો. આ તો મેં પહેલી વાર સાંભળ્યું. ના, ન્યૂઝપેપરમાં ગણપતિ વખતે રેગ્યુલરલી આવતી હોય છે, એટલા માટે આ વાત કરી. અચ્છા, ઓકે. ના, 10 દિવસ ગીતા લખી હતી એ ચીજ મેં પહેલી વાર સાંભળી, મને નથી ખબર. એટલે એમને શું છે કે લેપ કરવામાં આવતો માટીનો, શરીર ગરમ થયું હતું, એટલે પછી 10મા દિવસે જયારે નવડાવે એ વિસર્જન કર્યું છે. એ રીતની પ્રતિ રસમ કરવામાં આવે છે, એટલા માટે તમને. ના, આ સ્ટોરી મને નથી ખબર. સોરી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. આપણે જે 3 ટાઈપના તપનું જે વર્ણન કર્યું, એમાં તન અને મનનું પણ તપ દર્શાવ્યું છે. તો આપણે જે ઉપવાસ કરીએ છીએ, ઉપવાસનો મતલબ એ છે કે ભગવાન સાથે બેસીને એમના માટે સમય ફાળવો અને એમના વિશે તપ કરવું. તો જે ઉપવાસ કરીએ છીએ એ તનનું તપ કહેવાય કે મનનું તપ કહેવાય? કારણ કે ઉપવાસનો જો મતલબ છે કે ભગવાન પાસે બેસીને એમની સાથે જ્ઞાન ગોષ્ઠી કરો અથવા એમની જોડે કનેક્શન રાખો. તો કનેક્શન તો મનથી થાય છે, તનથી તો આપણે અહીંયા બેઠા બેઠા કરીએ છીએ. પણ ઉપવાસ કે જે આપણે હમણાં એ બી આ અધ્યાયમાં શીખ્યા કે આહાર એવો વિચાર ને વિચાર એવો આચાર, રાઈટ? આહાર, વિચાર અને આચાર. તો આહાર આપણે કંટ્રોલ કરીએ તો આપણા વિચારો કંટ્રોલ થઈ શકે છે, અને વિચારો કંટ્રોલ થાય તો આપણી એક્શન બી, મતલબ કે આનો આચાર બી આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. તો એક્ઝેક્ટ ઉપવાસનો મતલબ શું થાય છે? કે તનની તપસ્યા છે, મનની તપસ્યા છે, કે ભગવાન જોડે કનેક્ટિવિટીનો એક સાધન છે? ધન્યવાદ રાજેન્દ્ર પ્રભુજી, આ તમે સવાલ કર્યો, કારણ કે હું એક્સપેક્ટ કરતો હતો જ. અને ઇવન ટુ બી મોર સ્પેસિફિક, ઘણાનો પ્રશ્ન એમ બી હશે કે આપણે 11 નો ઉપવાસ કરીએ છીએ તો એ શું કરવો કે ન કરવો, અથવા તો શેના માટે આપણે ગણાય. તો ડેફિનેટલી એનો પ્રશ્ન બી જવાબ આમાં ઇન્ક્લુડ થઈ જાય છે. તો ટુ બી ડાયરેક્ટ જવાબ આપવા ખાતર તમને કહું કે ભાઈ, આપણે જે ઉપવાસ કરીએ છીએ એ મનનું અને તનનું બંનેનું તપ ગણાય ડેફિનેટલી. કારણ કે જે પ્રમાણે તમે કીધું, આપણે જે થોડોક આપણો ખાવા ઉપર આપણે નિયંત્રણ રાખીએ છીએ, એટલા માટે આપણું મનનું પણ આપણું નિયંત્રણ રાખી શકીએ છીએ, અને એ રીતે આપણે ભગવાન ઉપર સાથે સરસ રીતે મજાની રીતે કંટ્રોલ કરી શકીએ છીએ. કંટ્રોલ શું, આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ અને એમાં આપણે પરોવાઈ શકીએ છીએ. તો એ મનનું અને શરીરનું બંનેનું તપ થયું. હવે થોડુંક ઓર ડિટેલમાં સમજાવો આપને કે ઉપવાસનો સૌથી પહેલા તો આપણે મિનિંગ જાણી લઈએ. ઉપવાસ એટલે શું એકચ્યુઅલી? ઉપવાસ એટલે ઉપ એટલે કે એ બે આપણે છે ને એનો સંધિ છે. ઉપ એટલે કે ઉપર ઉઠવું, અને વાસ એટલે કે વાસના, એટલે કે વાસનાથી આપણે છે ને ઉપર ઉઠવું, એ થયું આપણે ઉપવાસ. હવે થોડુંક આપણે એને ઓર બેકમાં જઈએ. હવે પાસ્ટના ટાઈમમાં શું હતું કે ભાઈ, જે બધાને, જેમ કે ઘણા પાછળના ટાઈમમાં જઈએ કે ભાઈ પુરુષો બધા ખેતી વેતી ને બધું કરતા, અને સ્ત્રીઓ ઘરકામમાં ને એમાં બિઝી રહેતા, અને પુરુષો ઘરે આવતા
અને પછી બાકી બધી એક્ટિવિટીમાં પ્રવૃત્ત થતા અને થોડું ઘણું એ લોકોની બધાની બધી ઈચ્છાઓ ને બધી બહુ લાંબી ચાલતી, એટલે કે આપણે સંતાનો ને બધા બહુ વધારે થતા. અને એવી રીતે સ્ત્રીઓ બી એમાં બહુ પ્રવૃત્ત થઈ જતી હતી બધી એક્ટિવિટીઝમાં ને એમાં. અને પુરુષોને આ પ્રમાણે થોડુંક ખાલી ખેતી ઉપર જાય અને પછી આ બધા કામમાં એ લોકો બિઝી થઈ જતા હતા. તો હવે છે ને એનો આપણે એ વાસનાથી ઉપર ઉઠવા માટે એક અમુક દિવસ નક્કી થઈ ગયા. જેમ કે માની લો આપણે એક 11 નક્કી કરીએ કે જે 15 દિવસે પીરિયડ આવે, ટાઈમ આવે. તો એ ટાઈમમાં શું છે આપણે કે ભાઈ ટોટલી છુટ્ટી, એટલે કે સ્ત્રીઓ લોકોને ઘરકામમાંથી બધું કોઈ જાતનું કંઈ ખાવા પીવાનું નહીં બનાવવાનું, ભૂખ લાગી હોય તો માની લો કોઈ દૂધ લઈ લીધું કે એવું કંઈક લઈ લીધું, અને એ ટાઈમમાં સારી રીતે બધા ઉપવાસ કરતા કે જેથી કરીને સ્ત્રી લોકો બી થોડી ઘણી રિલીફ મળતી અને એ પ્રમાણે પુરુષ લોકો બી તમારે આસ્તે આસ્તે એ લોકોની ઈચ્છાને કાબુમાં રાખતા. કારણ કે અમુક ઉંમર પછી જેમ આપણે બધા શ્લોકમાં છે કે બ્રહ્મચર્ય પાળવું બહુ જરૂરી છે. તો હવે ડેફિનેટલી એ બધી બી કરીએ તો એ લોકોનું આસ્તે આસ્તે બ્રહ્મચર્ય તરફ આગળ વધે અને એના ઉપર પોતે કંટ્રોલ મેળવે. હવે એ કરે પછી શું, ટાઈમને શું કરે, હવે ટાઈમનો શું કે ભગવાનની ભક્તિમાં મન પરોવાય. હવે જેવી જેવી ભગવાનની ભક્તિમાં મન પરોવાય એટલે એ રીતે બધી છે ને એનું મન અને શરીરની જે ઇન્દ્રિયોને બધું જે છે ને શું ભગવાનની ઈચ્છાઓ પર એક પ્રભુત્વ મેળવી શકે, કંટ્રોલ મેળવી શકે અને એ બધા ઉપર એનો કાબુ મેળવી શકે. અને એ બધા ઉપર જયારે કાબુ મળે તો ઓટોમેટિકલી પાછું એ જ ટાઈમમાં બી ઓર ભગવાનનું સરસ રીતે ભક્તિ કરી શકે અને ભગવાનના ધ્યાનમાં પરોવાઈ શકે એ લોકો. તો આ રીતે ઉપવાસનો મિનિંગ છે. આપણે ઉપવાસ વર્ડ આવ્યો એનો સંદર્ભ આ રીતે છે અને એની પાછળનો બેકગ્રાઉન્ડ મિનિંગ બી રીતે રહીએ તો આ રીતે આપણે ઉપવાસ પાડવાનો છે કે નહીં કે ભાઈ એ દિવસે બી આજની તારીખમાં જે પ્રમાણે ટોટલ બધા ફરાળો બનાવો તે બનાવો તો એ રીતે બી ઉપવાસ ન હોવો જોઈએ. ઘણા લોકો તો નિર્જળા એકાદશી બી કરે છે અને જે પ્રમાણે તમે તમારા શરીરને જે માફક આવતું હોય ને એ રીતે આપણે આપણી ડાયટ પ્રમાણે બેલેન્સ કરી લેવું જોઈએ ને આપણે ઉપવાસ પાડવો જોઈએ. અને ડેફિનેટલી જયારે આપણે ઉપવાસ પાડીએ ત્યારે આપણે શરીરનું બી તપ છે આવી રીતે અને મનનું બી તપ છે. હરે કૃષ્ણ પ્રભુજી. આઈ હોપ ઇટ ઇઝ ક્લિયર. હરે કૃષ્ણ. બહુ સરસ રીતના ક્લિયર થઈ ગયો અને એડિશનમાં બી ક્લિયરન્સ થઈ ગયું કે જે હમણાં તમે એક્ઝામ્પલ આપ્યો કે ખેતરમાં જતા અને પછી સ્ત્રીઓ ઘરકામમાં બિઝી રહેતી. તો આપણા સનાતન ધર્મમાં જૂના જમાનામાં બી કમ્પલસરી ઉપવાસ આપવાતો તો મારા ખ્યાલથી કે જે 3 દિવસ માસિક ધર્મમાં જે હતા કે જે આપણે આઈ મીન કે એ જમાનામાં સ્ત્રીઓને ટચ કરવાનો કે એ લોકોને અડવાનો બી પેલું સિસ્ટમ નથી જે પર્ટિક્યુલર 3 દિવસ ઉપવાસ થાય. પણ આજના જમાનામાં તો એ બધું વેનિશ થઈ ગયું છે. પણ આ શાસ્ત્રોના હિસાબે જોવા જઈએ તો એ કમ્પલસરી 3 દિવસ ઉપવાસ થતા અને એ પ્રમાણે શાસ્ત્રોનું બી પઠન થતું ને તપ થતું. જી. બીજા કોઈ પ્રશ્ન? એટલે દરેક ચીજોનું આપણે જોવા જઈએ તો જે ઋષિ મુનિઓએ અને ઋષિકાળથી સનાતન ધર્મમાં જે ચાલતું આવ્યું છે કે દરેક એક વસ્તુ જે આપણને ભગવાને કરવા માટે આપી છે અને ધર્મમાં જે લિસ્ટેડ છે કેટલું માઇન્યુટલી એમાં દર્શાવ્યું છે કે આનો મતલબ આમ થાય છે. પણ અત્યારે કળિયુગ ચાલ્યું છે એટલે બધું ઉલટું સુલટું જ થઈ જાય છે. કળિયુગ ચાલ્યો છે એટલે બરાબર છે. અને જે ચીજ બધી આપેલી છે બધી સાયન્ટિફિક છે, પાછી બધી પાછળ લોજિક છે, બધા પાછળ આર્ગ્યુમેન્ટ છે અને વેલિડ આર્ગ્યુમેન્ટ છે, વેલિડ લોજિક છે. ઇવન જેમ ગઈકાલે આપણે એક ટોપિક થોડોક ટચ એન્ડ ગો કરી લીધો હતો કારણ કે થોડોક ટાઈમના અભાવના કારણે. એક શ્લોક હતો ને કે ભાઈ ચંદ્ર દ્વારા હું બધી વનસ્પતિઓમાં રસ લેઉં છું. જ્યારે જસ્ટ મેં ખાલી ઓર્ગેનિક ફૂડ ને આપણે ડિસ્ક્રિપ્શન આપ્યું હતું. તો હવે તમે જયારે સ્ટડી કરશો ને તો એના ઉપર છે ને આપણે ફોરેન કન્ટ્રીઝમાં ઘણી બધી કંપનીઓ છે કે જેને એ લોકોએ નામ આપેલું છે ઓર્ગેનિક મૂન કે એવું કંઈક તમારે નામ છે. તમે સર્ચ કરજો તમને મળી આવશે. અને એમાં એ લોકો જે પ્રમાણે જે ઓર્ગેનિક ફૂડ બનાવે છે એટલે સોરી એની ખેતી કરે છે એમાં એક જે ખેતી કરતા હોય છે એમાં ચંદ્રના કયા ટાઈમમાં કેવી રીતે ફૂલ મૂન ઉપર, હાફ મૂન ઉપર કેવી રીતે ચંદ્રની મુવમેન્ટ હોય છે એ પ્રમાણેના કિરણો પડે છે વનસ્પતિઓ ઉપર, એના પ્રમાણેનો કેવો સ્વાદ આવે છે. નહીં તો આજે હું તમને કહું એક આપણે એક્ઝામ્પલ લઈએ ભીંડો. ભીંડો આપણે ઇન્ડિયામાં અલગ ટાઈપનો ભીંડો હોય છે, બાકી બધી જગ્યાએ થોડો અલગ ટાઈપનો ભીંડો હોય છે. તો એ ભીંડો બી કેવી રીતે ટાઈપથી ઉગે છે ને એની પાછળ આખું સાયન્ટિફિક લોજિક ને બધું એમાં આપેલું છે બધું જે ડીપ સ્ટડી કરે ને તો એમાં.
બેસ્ટ એક્ઝામ્પલ જે અત્યારે આપ્યું એમાં અત્યારે આપણે શરદ પૂર્ણિમાના રાતના જે દૂધ પૌવા જે ખાઈએ છીએ હા એ જ દર્શાવે છે ને, એ જ દર્શાવે Exactly. છે કે જે શરદ પૂર્ણિમાના હિસાબે જે ચંદ્રનું જે પ્રકાશ પૌવા પર પડે છે, દૂધ પૌવા પર, અને એનું જે સાત્વિક તા મળે છે એ ખાવાથી એ કઈ અલગ જ હોય છે. જી હા, બરોબર. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન? ચાલો, બીજા કોઈ પ્રશ્ન હોય તો આજે વિરામ લઈએ. કાલે આપણે છેલ્લો અધ્યાય છે અને આપ સર્વેને વિનંતી, અડધી કલાક નહીં તો એટલે 15 મિનિટ વહેલા જોડાઈ જજો. આપણે તરત શ્લોકા પઠન પછી શરૂ કરી દેશું અધ્યાય. અને દીપ્તિ માતાજી, રાજેન્દ્ર પ્રભુજી અને બંકિમ પ્રભુજી, આપને વિનંતી પ્લીઝ થોડોક અડધી કલાક વહેલા જોડાઈને શ્લોકા રીડિંગ આપણે ટાઈમસર પતાવી દેશું. 78 શ્લોકા છે તો. હરે કૃષ્ણ, જય શ્રી હરે કૃષ્ણ કૃષ્ણ, પ્રભુ. હરે હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ સર્વેને. જય શ્રી કૃષ્ણ.